हरे राम राम हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण माता जी। हरे कृष्ण हरे कृष्णा हरे कृष्ण माता जी। हरे कृष्णा हरे कृष्ण माता जी। हरे कृष्णा। एक જ મિનિટ जी आवाज ब्रेक થાય છે। રામ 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 હરે હરે हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा। આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી। સ્ક્રીન જોવાય છે ને બધાને? હરે કૃષ્ણ। માતાજી। હા માતાજી જોડે છે। ઓકે, હરે કૃષ્ણ। તો આજે આપણે સૌ અધ્યાય 16 ની ચર્ચાઓ કરવા માટે ભેગા થઈ ચૂક્યા છીએ અને આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને આજના અધ્યાયની શરૂઆત કરીશું મંગલાચરણથી। श्री श्री राधा गोविंद की जय, श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च। श्रीराधा
श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा कृष्ण हरे कृष्णा હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે જે લોકો મને જોવાઈ રહ્યા છે દિવ્યેશ પ્રભુજી શરદ જોશી પ્રભુજી સુરેશ પ્રભુજી શશી માતાજી દિનેશ સોલંકી પ્રભુજી માનસી માતાજી નિકિતા માતાજી હસ્મિતા માતાજી દીપ્તિ માતાજી સોનલ માતાજી અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે તો આજે આપણે સૌ બધા જ લોકો 16મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે ભેગા થયા છે અત્યાર સુધી આપણે 1 થી 15 અધ્યાયની ચર્ચાઓ કરી હવે આપણું શું કહેવાય પહેલા દિવસ આપણે જ્યારે સ્ટાર્ટ કરીએ ને ત્યારે આમ થતું હોય કે ક્યારે 18 દિવસ પૂરા થશે ક્યારે થશે અને હવે આપણે એ સ્ટેજમાં પહોંચી ગયા છે કે હવે માત્ર હે ને કાલે ને પરમ દિવસે લાસ્ટ અને પછી આપણા આ ક્લાસ પૂરા એના પછી ફેબ્રુઆરીથી નવી બેચ ચાલુ થશે બરાબર તો અત્યારે આપણે એ વેળા સ્ટેજ પર આવીએ છીએ ધીરે ધીરે આપણને ભગવાને અત્યાર સુધી અધ્યાય 1 થી લઈને અધ્યાય 15 સુધી આપણને તમામ પ્રકારનું જે છે જ્ઞાન આપ્યું છે અને અત્યારે આપણે જે છે જ્ઞાન યોગના અંદર આપણે ચર્ચાઓ કરી રહ્યા છે અધ્યાય 13 થી બરાબર તો આજના અધ્યાયનું નામ છે દેવી તથા આસુરી પ્રકૃતિ તો ગઈકાલે આપણે એક વૃક્ષ જોયું હતું બોલો કેવું વૃક્ષ હતું એ ઉર્ધ્વમૂલમ શાખા હતી વૃક્ષની શાખાઓ ઉપરની સાઈડ હતી અનઇવન હતી બરાબર હરે કૃષ્ણ પછી બીજા કોઈ એક વૃક્ષ હતું ઊંધું હતું જેની શાખા ઉપર જતી હતી નીચે આવતી હતી એવી રીતે હતી અનઇવન અને મૂળ પાછું ઉપરની જગ્યાએ હતું ને ઊંધું વૃક્ષ હતું બરાબર છે બરાબર તો આપણે એ શાખાઓ કેવી રીતે વધતી હતી બોલો એ શાખાઓને પાણી કોણ આપતું હતું ભૌતિક જગતમાં આપણે ભૌતિક આત્મા આપણે જે કર્મ કરીએ છીએ એના અપડાઉન ને ઇન ધ સેન્સ એ વૃક્ષની શાખાઓ બતાવવામાં આવી હતી બરાબર કે 3 પ્રકારના આપણા ગુણ ભૌતિક પ્રકૃતિના 3 ગુણ સત્વ ગુણ રજોગુણ અને તમોગુણ જે પ્રકારે આપણે કાર્ય કરીએ છીએ એ પ્રકારે આપણા જે શાખાઓ જે છે બરાબર સત્વ ગુણમાં કાર્ય કરીએ તો ઉપરની તરફ જાય રજોગુણમાં તો ત્યાં જ રહે અને જે તમોગુણ છે તો આપણે નીચેની તરફ એની શાખાઓ જતી હતી એની આપણે કર્યું બરાબર તો ગઈકાલનું જે એ વૃક્ષ હતું ઊંધું હતું તો એનું ઓરિજિનલ વૃક્ષ ક્યાં છે વૃંદાવન ધામમાં ગોલોક વૃંદાવન ધામ બરાબર જે નીજ ધામ છે ભગવાનનું જે આપણું બધાનું ઓરિજિનલ ઘર છે હે ને દિવ્ય લોક છે ત્યાં આગાડી એ ઓરિજિનલ વૃક્ષ છે અને અહીં આગાડી કેવું છે તે ઊંધું છે બરાબર આપણે એની વાત કરી અને એ શાખાઓને આપણે જો ભગવત પ્રાપ્તિ કરવી હોય તો આપણે શું કરવું પડે કયું શસ્ત્રનો ઉપયોગ કરીશું એ શાખાઓને કાપવા માટે
કૃષ્ણ સાથેના કૃષ્ણ ભક્તિ, સાત્વિક ગુણો અને સંપૂર્ણ કૃષ્ણાશ્રય અને દાસો ભક્તિ. હા, ભગવાનના દાસ બનીને આપણા આત્માનો જે સ્વભાવ છે, બરાબર, જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, એ બધું કરીશું. ભગવાન પર શ્રદ્ધા રાખીશું, ભક્તિ કરીશું. પણ એક પર્ટિક્યુલર વર્ડ હતો, ભક્તિના બે પુત્રો કયા હતા? બોલો. જ્ઞાન અને વૈરાગ્ય. હરી બોલ, બરાબર ને? તો આપણે એ કયું શસ્ત્ર હશે? વિરક્તિનું શસ્ત્ર. ગઈકાલે આપણને કીધું હતું ને, અંદર વિરક્તિના શસ્ત્ર વડે આપણે એ શાખાઓને કાઢવાની છે. તો એ ક્યારે આવશે? જ્યારે ભક્તિ કરીશું તો એના પુત્રો પણ આપણી સાથે આવશે, જ્ઞાન પણ આવશે અને વૈરાગ્ય પણ આવશે, બરાબર. તો હવે આજે આપણને ભગવાન કહેવા જઈ રહ્યા છે દેવી તથા આસુરી પ્રકૃતિ, બરાબર ને? કે આપણે કહીએ ને કે આપણા અંદર આજે આપણે એકચ્યુઅલમાં બહુ પ્રેક્ટિકલ આજનું જે ચેપ્ટર છે, આપણને ખબર પડશે કે આપણે ખરેખર આસુરી પ્રકૃતિના છે કે દેવી પ્રકૃતિના છે. કોને દેવી પ્રકૃતિ હોવી કોને ના ગમે, બરાબર? બધાને એવું હોય ને કે મારામાં સારા ગુણ છે, સારા ગુણ છે, સારા ગુણ છે. પણ આજે એકચ્યુઅલમાં આપણો અરીસો આપણને અહીંયા બતાવે છે, આ જે ચેપ્ટર છે, કે આપણે ખરેખર આપણે કયા ગુણના અંદર આવીએ છીએ, બરાબર ને? તો આપણે જોઈએ આજનો અધ્યાય 16, દેવી તથા આસુરી પ્રકૃતિ. તો અધ્યાય 13 ના અંદર આપણે આ બધું જોયું હતું, બરાબર? એ એકચ્યુઅલમાં પેલું છે. ઓકે, તો દેવી ગુણો કયા કયા છે, બરાબર? તો આપણા દૈવી ગુણો, હે ને, કે હવે અહીંયા બે પ્રકારની વાતો થશે. દેવી ગુણો કયા છે ને આસુરી પ્રકૃતિના જે ગુણો છે એ કયા છે? તો હવે ભગવાન અહીંયા ગાડી કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરતપુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા અને સાદાઈ, બરાબર. હવે દેવી ગુણો કેમ પ્રાપ્ત કરવાના છે આપણે? બોલો. દેવી ગુણો પ્રાપ્ત કરવા માટેનું શું મહત્વ શું છે? ના હોય તો ના ચાલે. સ્પિરિચ્યુઅલ ગ્રોથ માટે દૈવીય ગુણ હોવા એ ફર્સ્ટ પ્રાયોરિટી છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે સ્પિરિચ્યુઅલ ગ્રોથમાં આગળ વધી શકીએ છીએ, તે માટે દૈવી ગુણ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, દેવી ગુણો કે જે આપણે જે ભક્તિના માટે અનુકૂળ છે, બરાબર. અને દેવી ગુણો ક્યારે આવે? જ્યારે અધ્યાય 13 થી આપણે ભણતા આવ્યા છે ને, આપણે ઇન્દ્રિયો ઉપર આપણે સંયમ રાખવાનો છે, બરાબર. ઇન્દ્રિયોને આપણે ઇન્દ્રિય તૃપ્તિ તરફ નથી જવાનું, પરંતુ આપણી આસક્તિ, આપણી ઇન્દ્રિયો, એ જેટલું બધું જે કાંઈ પણ છે ભગવાનમાં જ્યારે લગાવીશું, જ્યારે આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળશે, ખરેખર જ્ઞાન આપણને મળશે, ભાગવતમનું જ્ઞાન મળશે, ત્યારે આ બધા જે ગુણો છે એ આપણા અંદર ડેવલપ થશે. તો હું શું કહે છે ભગવાન, કે સૌથી પહેલો ગુણ જે છે એ કયો છે? નિર્ભયતા, બરાબર. તો નિર્ભયતા એટલે શું? કે જેને ભગવાન ઉપર સંપૂર્ણપણે પેલું શું કહેવાય, શરણાગતિ આવી હોય, શ્રદ્ધા આવી હોય કે ના, બરાબર, મતલબ રાખે તો યા ને મારે તો યા, હે ને? મીરાબાઈ આપણે એક્ઝામ્પલ ઘણા બધા જોઈએ છે. તો મીરાબાઈ છે, એને ઝેરનો પ્યાલો પી લીધો તો ને, બરાબર. એને એક ક્ષણ માટે પણ નહોતું વિચાર્યું કે હું મરી જઈશ. તો એને તો એવું થતું મારો ગિરધર તો છે ને, બરાબર, એ જે કરે તે સાચું છે. તો એવા તો આપણા કેટલા બધા, પછી પ્રહલાદ મહારાજ છે, અને એવા કેટલા બધા એવા એક્ઝામ્પલ છે જે શુદ્ધ ભક્તોના અંદર, કે જેના અંદર આ દૈવી ગુણ છે, નિર્ભયતા. ક્યાંય કશું જંગલમાં એકલા મૂકો કે લોકોની વચ્ચે મૂકો, એ એના ભગવાન ઉપર ટોટલી આશ્રય, બરાબર. એટલા માટે પ્રભુપાદ આપણા જે ઇસ્કોનના અંદર જે છે, પ્રભુપાદ એ હંમેશા સંન્યાસ લેવા માટે પહેલો જે ગુણ જે છે એ શું હોવો જોઈએ? નિર્ભયતા, ટોટલ શરણાગતિ અને શ્રદ્ધા ભગવાન ઉપરની. અને જ્યારે આપણને એવું થાય કે ના, ભગવાન મારી સાથે જ છે, તો ભગવાને તો આટલું બધું એમના વિશે આપણને કહી દીધું, તો પછી આપણને ડર શું રહે? ના રહે ને. પરંતુ અત્યારે શું આપણામાં આ ગુણ છે? ના, આપણામાં આ ગુણ નથી. આપણને પડે નાનામાં નાની ક્ષણે ક્ષણે આપણને કંઈક ને કંઈક પ્રકારની આપણને ડર છે. શું ડર છે? કે મારી જોબ જતી રહેશે તો, મારી ઇન્કમ ઓછી થઈ જશે તો, બરાબર ને? કે અહીંયાથી અમે અહીંયા ક્યાંક ઘર ચેન્જ કરીશું તો ત્યાં આગળ આડોશી સારા હશે કે નહીં હશે, બધા અમારી સાથે સારી રીતે રહેશે કે નહીં રહેશે, અમારા કુટુંબના લોકો અમને બોલાવશે કે નહીં બોલાવે, મારા બાળકો માટે મારે આટલું ભેગું કરવાનું છે, થશે કે નહીં થશે, એને સારું ભણવાનું કરવું છે અત્યારે, બરાબર, તો એને સારું એજ્યુકેશન મળશે કે નહીં મળે, એ આગળ જઈને સેટલ થશે કે નહીં થશે, મારા બાળકને સારી છોકરી મળશે કે નહીં મળે, મારી છોકરીને સારો છોકરો મળશે કે નહીં મળે, બરાબર ને? તો આ બધું જ શું છે? ભય છે, ડર છે આપણને, બરાબર ને? પરંતુ જે ભગવાનના ભક્તો જે હોય છે, જે શુદ્ધ
ભક્તો હોય છે એને તો બધું જ ભગવાન ઉપર છોડેલું હોય છે, એને આ બધી વસ્તુની સાથે કોઈ લેવા દેવા હોતી નથી. એ છે નિર્ભયતા. બરાબર, જે પરિસ્થિતિમાં રાખે એ પરિસ્થિતિમાં. ઘણા બધા એવા આચાર્યો છે આપણા, અમારા ગુરુ મહારાજ છે એને શ્રી જયપતાકા સ્વામી મહારાજ, જ્યારે ત્યાંથી ફોરેન કન્ટ્રીઝના અંદરથી અહીંયા આગળ આવ્યા અને એમને માયાપુર માટેનું એમને ત્યાં આગળ એ મળેલું હતું કે તમે માયાપુર જાઓ અને ત્યાં આગળ પ્રચાર કરો. બરાબર, ભગવાનની આ લીલા સ્થળીઓ છે ત્યાં આગળ જઈને તમે એને ડેવલપ કરો. તો એ વખતે એમને રહેવા માટે કઈ જ નહીં. એક તો પહેલી વાર ભારત આવ્યા, ભારતમાં શું કહેવાય, એક તો લેંગ્વેજ બેરિયર સૌથી પહેલી તો આવી જાય. બરાબર, પરંતુ એમને એમના ગુરુ પ્રત્યેની નિષ્ઠા એટલી નિર્ભયતા, એટલો જ વિશ્વાસ કે એમને ત્યાં બેંગોલી બોલતા શીખ્યા, હિન્દી બોલતા શીખ્યા, અત્યારે બધું જ આવડે છે એમને. બરાબર, અને ત્યાં આગળ જઈને કહેવાય ને કે આપણે તો આપણું સારું એવું ઘર હોય, સારો રૂમ હોય તો પણ આપણને એવું થાય કે આ તો કેવું છે હે ને, એસી નથી ને પંખો નથી ને આવું છે ને તેવું છે, આપણને એટલા બધા નખરા હોય. એ જયારે અહીંયા આગળ આવ્યા હતા ત્યારે એક કહેવાય ને આપણે કોડ, અને ઢોરને આપણે જ્યાં રાખીએ છીએ ને કોડ કહેવાય, તે કોડમાં સૂતા હતા. બરાબર, એક જ ઘણા ટાઈમ સુધી ખાલી એક ખેતરના અંદર મૂળાની ખેતી કરીને એના અંદરથી પોતે બધું શું કહેવાય મંદિરનું ડેવલપમેન્ટ છે ના અને તે એ બધી જ સેવા એ જાતે કરતા હતા. બરાબર, એટલા બધા રૂપિયાવાળા, એટલું બધું સુખ સહાય બી છોડી અને ભગવાન માટે પોતાના ગુરુ મહારાજે જે આજ્ઞા આપી હતી એ આજ્ઞાને પરિપૂર્ણ કરવા માટે એ આટલે સુધી આપણા શું કહે શ્રીલા પ્રભુપાદ છે. બરાબર, શ્રીલા પ્રભુપાદ છે 70 વર્ષની ઉંમરે ફોરેન કન્ટ્રીઝમાં ગયા હતા અને શું હતું એમની પાસે? માત્ર એ વખતના 40 રૂપિયા અને એમની પાસે જે ભાગવતમ અને ભગવદ્ ગીતા, બીજું કાંઈ જ નહીં. બરાબર, તો આ શું છે? નિર્ભયતા છે. અને અત્યારે આપણે ક્યાંક જવું હોય તો આપણે તો અહીંયાથી ક્યાંક યાત્રામાં જવું હોય તો આપણે તો અઠવાડિયા 10 દિવસ પહેલાથી આપણે તો તૈયારી કરીએ છીએ હે ને, કે આ ત્યાં બરાબર હશે કે નહીં હશે, અને જમવાનું બરાબર હશે કે નહીં હશે, અને કેટલી બધી તૈયારીઓ કરીએ છીએ. પરંતુ જે આ ભક્તો છે હે ને, એ લોકોને ટોટલ શરણાગતિ, ભગવાન ઉપર આટલી શ્રદ્ધા, નિર્ભયતા નામનો જે ગુણ છે એમના અંદર ડેવલપ થયેલો હોય છે. પછી છે આત્મશુદ્ધિ. બરાબર, તો આત્મશુદ્ધિ શેનાથી થાય? સારું ખાવાથી, સારું બોલવાથી નહીં. આત્મશુદ્ધિ થાય છે ભગવાનની ભક્તિ કરવાથી, દાન કરવાથી. બરાબર, એટલે સારી વાણી, ભગવાનનું જે આ જ્ઞાન જે છે, અત્યારે આપણે 18 દિવસનું જ્ઞાન યજ્ઞ લઈને બેઠા છીએ. બરાબર ને, તો એ ભગવાનની જો શ્રવણમ કરવાથી, ભગવાન વિશેની વાતો બોલવાથી, ભગવાનની લીલાઓ એકબીજા સાથે અરસપરસ એની શું કહેવાય વાતો કરવાથી, એ બધું જયારે આપણે કરીશું ત્યારે શું થશે? આપણી આત્મશુદ્ધિ થશે. પછી જે આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન એ જ છે. બરાબર, કે ભગવદ્ ગીતા વાંચવી, સાંભળવી, ભાગવતમના ક્લાસ અટેન્ડ કરવા, સાંભળવા, વાંચવા, એનું અધ્યયન, પઠન, એ બધું જ એ શું છે? આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન કરે છે. પછી છે દાન, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, ઘણા બધા લોકો, તમે લોકો તો કરો જ છો અત્યારે, આપણું મકર સંક્રાંતિ એ દિવસે પણ ઘણા બધા ભક્તોએ દાન કર્યા હતા હે ને. તો દાન જે છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે દાન સૌથી વધારે આપણને આસક્તિ શેની હોય? આપણા રૂપિયા પ્રત્યેની જ આસક્તિ હોય ને. તો એ આસક્તિને જ્યારે આપણે કાઢવી હોય તો સૌથી પહેલું એક કામ કરવું પડે, એ છે આપણે દાન કરવું જોઈએ. અને તો એ દાન દ્વારા આપણી આસક્તિ દૂર થાય છે. તો દાન પણ શું છે? એ આ ભગવાનનો જે ભક્ત છે, જે દૈવી ગુણ છે એના અંદર એને કાઉન્ટ કર્યો છે. બરાબર ને, તો જો તમે લોકો દાન કરતા હોય તો એનો મતલબ એવો છે કે તમારા અંદર એવી ગુણ છે કે તમે દાન કરી શકો છો. બાકી લોકો પાસે ઘણા બધા હોય ને, કરોડો, મિલિયનર ઘણા બધા હોય છે, પરંતુ એ લોકો 1 રૂપિયો પણ દાન કરવાની એમને ઈચ્છા નથી થતી. ઇવન આપણે જઈએ ને હે ને, આપણે કહીએ કે મંદિર નિર્માણમાં કે આવી રીતે તેવી રીતે તમે આવું કરો, તો એ આપણને મતલબ કેટલું એ લોકો બોલતા હોય કે આટલા બધા ભણેલા ગણેલા થઈને તમે લોકો શું અહીંયા ગાડી પૈસા માંગવા આવો છો હે ને, એના કરતા આવું કરો ને તેવું કરો ને ફલાણું ને ઢીમકાણું. બરાબર, તો એ શું છે? એમના અંદર એ દેવી નથી. બરાબર, તો દેવી ગુણ હોવો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પછી છે આત્મસંયમ. આત્મસંયમ પણ ખૂબ જરૂરી છે કે આપણા શું કહેવાય ખાવા ઉપર આત્મસંયમ હોવો જોઈએ. બરાબર, વ્યાભિચાર આપણે ના કરવો જોઈએ હે ને, જે આપણા ગૃહસ્થ લાઈફ હોય એના અંદર પણ આપણે આત્મસંયમ કેળવવો ખૂબ જરૂરી છે. પછી છે યજ્ઞ પરાયણતા. યજ્ઞ કોણ કરી શકે? બરાબર, તો યજ્ઞ તો આપણે બધા જ અત્યારે આપણે રોજ કરીએ છીએ ને, ક્લાસ ચાલુ થતા પહેલા. કયો યજ્ઞ છે કલયુગનો ધર્મમાં? કયો યજ્ઞ છે? બોલો. જપ યજ્ઞ. જપ યજ્ઞ. બરાબર, એ કરવો જ જોઈએ. એક દિવસ પણ ચૂક્યા વગર આપણે કરવો જોઈએ. બાકી તો
ગૃહસ્થ આપણે કરીએ છીએ ને બીજા બધા યજ્ઞ સ્વાહા સ્વાહા વાળા, પરંતુ એ એટલા બધા ફળદાયી આ જમાનામાં નથી, કળિયુગના અંદર એટલા નથી. એવું નથી કે નથી કરવાના, કરવાના છે, પણ એની સાથે આપણે આ જે નામ જાપ છે એ વાળો જે યજ્ઞ પણ આપણે કરવાનો છે. તો એના અંદર જેટલી બધી પણ અત્યારે તમે લેવલ 2 ના અંદર જયારે આવશો ત્યારે એના વિશે ડિટેલમાં તમને ખબર પડશે કે કેમ એ યજ્ઞ અત્યારે આપણે નથી કરતા, બરાબર. એના અંદર કઈ કઈ અશુદ્ધિઓ છે, તો એ અશુદ્ધિઓને દૂર કરવા માટે પણ આપણે એની સાથે સાથે જપ યજ્ઞ કરતા હોઈએ છીએ, બરાબર. અત્યારે લગ્નની સિઝન ને એવું બધું ચાલી રહ્યું છે, તો એના અંદર પણ આ બધું ચાલતું હોય છે. પછી વેદાધ્યયન, અત્યારે આપણે ક્લાસ તો સાંભળીએ છીએ ને, આપણું મોસ્ટ ઓફ બધું શું હોય છે, ખાલી શ્રવણમ હોય છે, પણ એની સાથે સાથે આપણે દિવસના અંદર થોડોક એવો સમય કાઢવો જોઈએ કે જેના અંદર આપણે એનું અધ્યયન કરી શકીએ, વાંચી શકીએ, એની નોટ્સ બનાવી શકીએ. તો અને તો જ આપણે જે અહીંયા ગાડીથી કીધું છે પછી જે વાંચ્યું છે પરસીવ થશે અને લોંગ ટાઈમ બેનિફિટ આપણને આપી શકે છે અને ભક્તિમાં આપણો વધારો થઈ શકે છે. પછી છે તપશ્ચર્યા. તપ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે એકાદશીના વ્રત છે, બરાબર, શું છે, તપશ્ચર્યા છે. પછી માંસાહાર નથી કરતા એ શું છે, તપશ્ચર્યા છે. ડુંગળી લસણ નથી ખાતા એ શું છે, તપશ્ચર્યા છે, બરાબર. સવારમાં વહેલું ઉઠી જવું એ શું છે, તપશ્ચર્યા છે. ભગવાન વિશે અત્યારે બીજી બધી જ વસ્તુ એક બાજુ પર મૂકી અને ભગવાનનું આ અધ્યયન કરવું એ પણ શું છે, એક તપશ્ચર્યા છે. ને બીજી બધી વસ્તુઓને આપણે બહાર કાઢીએ છીએ, હે ને, તો એ છે તપશ્ચર્યા. પછી છે સાદાઈ, હે ને, તો સાદાઈ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કે એવું નહીં કે જેવું બતાવે છે ને એવું શું કે હાથીના દાંત જે હોય ને બતાવવાના અલગ હોય ને ચાવવાના અલગ, એવું ના હોય. એને સાદાઈ નથી, એ શું છે, પાખંડ છે, બરાબર. પરંતુ જે છે તે હે ને, જે ભક્ત હોય ને એને ભલે એની પાસે ઘણું બધું હોય પરંતુ એક બેઝિક લાઈફ એમના જીવતા હોય, બરાબર ને, એ છે એની સાદાઈ. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને રાત્રે ઊંઘે ને ત્યાં સુધી, બરાબર ને, તો એ સાદાઈ આપણી અંદર હોવી એ ખૂબ જરૂરી છે. એવું નહીં કે મારી પાસે છે ને હું આ બતાવું છું કે આ તે, એવું નથી, બરાબર. પછી બીજા કયા ગુણો છે કે અહિંસા, સત્યતા, ક્રોધ વિહીનતા. અહિંસા, અને તો આપણે અહિંસા એટલે શું, ખાલી માંસાહાર નથી કરતા, બરાબર, એ પણ એક અહિંસા છે, હે ને, તો એને પણ આપણે ના કરવું જોઈએ. પરંતુ ઘણી બધી વસ્તુઓ એક સેન્ટેન્સ છે, બરાબર ને, કે અહિંસા પરમો ધર્મ, પરંતુ એ અધૂરું છે. શું બોલો, અધૂરું સેન્ટેન્સ પૂરું કરો. અહિંસા પરમો ધર્મ, એના પછી એક અડધી લીટી બાકી છે જે આપણને કોઈ શીખવાડતું નથી. ખબર છે કોઈને? અહિંસા પરમો ધર્મ, એના પછીની બીજી એક લીટી છે, હિંસા ધર્મ ધર્મ હિંસા તથૈવ ચ. ધર્મ બરાબર, માટે હિંસા કરવી પડે તો કરવી જોઈએ. હા, હરી બોલ, બરાબર. તો શું છે, અહિંસા પરમો ધર્મ, અહિંસા એ જ આપણો ધર્મ છે, પરમ ધર્મ છે. પરંતુ ધર્મ હિંસા તથૈવ ચ, જો કોઈ વ્યક્તિ ધર્મનો નાશ કરતો હોય તો એ વખતે અહિંસા કરવી એ આપણો ગોલ હોવો જોઈએ. એ વખતે એ જ આપણો ધર્મ છે, એ વખતે આપણે અહિંસા કરવી જોઈએ. જેમ કે અર્જુનજી, બરાબર, અત્યારે ભગવાન એમને કહે છે ને, અર્જુનજી એ જ કહે છે કે મારે તો અહિંસા નથી કરવી, પરંતુ સામે ભગવાન એને કહે છે કે ભાઈ અહીંયા આગળ ધર્મનો નાશ થઈ રહ્યો છે, તો ત્યારે ભગવાન એમને અહિંસા કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે, બરાબર. કે સામે હું કહું છું ને એ તું કર. ભગવાન પણ અલગ અલગ યુગના અંદર આવે છે ને ઘણા બધા રાક્ષસોને મારે છે ને, શું છે, અહિંસા. કેમ? કારણ કે એ લોકો ધર્મનો નાશ કરે છે, બરાબર. ધર્મનો નાશ એટલે શું કે અલ્ટિમેટલી ભગવાનથી આપણને દૂર લઈ જવા, ભગવાનના જેટલા અંશો છે, જેટલા જીવો છે એને એનાથી દૂર લઈ જવા અને પોતાનું અલ્ટિમેટ જે સ્થાન છે, પોતાનું ઘર છે, ત્યાંથી એને ભટકાવવા. તો કયા મા બાપને એવું ગમતું હોય કે પોતાના બાળકોને કોઈક વ્યક્તિ આવીને એને ભટકાવી નાખે પોતાના ઘરે આવવા માટે? ના ગમે ને. તો પછી એના મા બાપ આવીને એને કેવા પછી લે જ ને રવાડે, બરાબર ને. એવું છે અહીંયા ગાડી. તો આપણે ધર્મ માટે હિંસા કરવી, બરાબર, એ વ્યાજબી છે, એ આપણે કરી શકાય. પરંતુ ખાલી ખોટી અહિંસા, અહિંસા એટલે શું, અત્યારે આપણે કેટલા બધા લોકો ગુજરાત સિવાય તો મતલબ ગુજરાતમાં બી છે, એવું નથી કે નથી, પરંતુ બીજા બધા સ્ટેટ કરતા ઓછું છે. કેટલા બધા લોકો નોનવેજ ખાય છે, એગ્સ ખાય છે, બરાબર ને. પાછા એગ્સ ને તો આમ એટલા શાંતિથી કે છે ને કે ના, એગ્સ તો છે કે વેજીટેરિયન આવે, બરાબર. તો આ કયા પ્રકારની હિંસા છે, હે ને, એ આપણે જોવું પડે કે આ અહિંસા ખરેખર આપણે ખરેખર અહિંસક લોકો છે કે હિંસક લોકો છે, જે બીજા લોકોની, બીજા જીવો છે એની દયા નથી કરતા, બરાબર. આગળ જે ગુણ હતો દયા, એના અંદર હોય છે, અહીંયા છે જીવ માત્ર ઉપર દયા. જીવ માત્ર ઉપર દયા હોય એ આપણો શું કહેવાય, દેવી ગુણ છે. પરંતુ એની જ સાથે એ નોનવેજ પણ ખાતા હોય તો, બરાબર, એ શું છે, અહિંસા છે. એટલા માટે
કોઈ પણ ધર્મના જે છે હે ને 4 પિલર હોય છે એ ધર્મના અંદર, તો એ અહીંયા આગળ ઇસ્કોનના અંદર એ બેઝિક વસ્તુ છે, બરાબર, કે તમારે જ્યારે ઇવન કોઈ પણ આચાર્યો પાસે તમે જ્યારે જાઓ છો, આપણા જે મુખ્ય પરંપરાઓ છે એ દરેકના અંદર આ વસ્તુ મેઇન છે, બરાબર, બોટમમાં છે કે આના ઉપર જ તમે તમારી ભક્તિમાં તમે આગળ વધી શકો છો, બરાબર. તો એક છે અહિંસા, પછી છે સત્યતા, બરાબર. તો સત્યતા શેની? તો સત્યતા એટલે કે આપણે જુગાર ના રમવું, બરાબર. જુગાર રમીએ તો શું થાય છે? આપણી સત્યતાનો નાશ થાય છે, બરાબર ને. પછી વ્યાજ, હે ને, એ બધી વસ્તુઓ જે છે એ છે સત્યતા, બરાબર. તો સત્યતા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે જે છે આપણે એકચ્યુઅલમાં ઘણા બધા લોકો જુઠ્ઠું ને એવું બધું બોલતા હોય કે મતલબ જે ના કરવાનું હોય એ વસ્તુ પણ કરતા હોય, પરંતુ આપણા અંદર હૃદયમાં બેઠેલા ભગવાન તો છે ને, એ તો પરમાત્મા તરીકે વાસ કરે છે, તો એ તો ખબર જ છે. તો એ જે ગુણ છે એ કેવો છે? આસુરી છે. પરંતુ અહીંયા ગાડી દેવી ગુણ કયો છે? એનો છે સત્યતા. પછી છે ક્રોધ વિહીનતા, અને આપણે સત્યતાના અંદર પેલા જોયા ને કયા? પ્રહલાદ મહારાજ, બરાબર. તો એમના કેટલું બધું દુઃખ આપવામાં આવ્યું, એ વખતે કેટલા બધા કષ્ટ આપવામાં, પરંતુ એ એમના સત્યથી હટ્યા નહીં કે ના, ભગવાન તો કૃષ્ણ જ છે, ભગવાન તો વિષ્ણુ જ છે, એના સિવાય બીજું કાંઈ જ નથી, બરાબર. તો એ છે એવી સત્ય નિષ્ઠા, બરાબર. તો એ સત્યતા હોય છે. ક્રોધ વિહીનતા, બરાબર. ક્રોધ વિહીનતાનો પેલો શું કઈ અર્થ એવો નથી. ભક્તો પણ ક્રોધ કરે છે, પણ ક્યારે? કે જ્યારે એમના ભગવાન ઉપર આવે છે, આચાર્ય ઉપર આવે છે, ત્યારે એ ક્રોધ એ વ્યાજબી છે. જેમ કે હનુમાનજી છે, બરાબર. હનુમાનજીએ ક્રોધ બતાવ્યો હતો અને એટલે લંકા બળી હતી, પરંતુ એ કોના માટે બતાવ્યો? એ જ્યારે ભગવાન માટે કરવામાં આવ્યું ત્યારે એ બેસ્ટ છે. પરંતુ અત્યારે આપણામાં જે ક્રોધ હોય છે, શેના માટે હોય છે? ભગવાન માટે હોય છે? નથી હોતો ભગવાન માટે, હે ને. ઇવન આપણે તો થોડાક દિવસ ભક્તિમાં આવે તો આપણાને તો એવું લાગવા લાગે કે હું જ ભક્ત છું, મને જ બધું આવડે છે, ને આપણા ઘરવાળા જે બીજા ના હોય ને એની સામે આપણે કેટલું બધું કેવી રીતે કરતા, તને નથી ખબર પડતી કે આવું કરવાનું છે, તને આમ નથી ખબર પડતી, તને પેલું નથી ખબર પડતી. એ લોકો ધીરે ધીરે જે ભક્તિમાં આવતા હોય એ પણ ત્યાંથી દૂર થઈ જાય આપણાથી, બરાબર ને. નાની નાની વસ્તુના અંદર આપણી ઈચ્છા થોડીક પણ પૂરી ના થાય એટલે આપણે શું કરીએ છીએ? ક્રોધ કરીએ છીએ, બરાબર ને. તો ક્રોધ વિહીનતા જે છે કેવો છે? દેવી ગુણ છે. પછી ત્યાગ, બરાબર. ત્યાગ પણ ઇમ્પોર્ટન્ટ છે. આમ કહેવાય ને કે જે ભગવાનના જે શુદ્ધ ભક્તો હોય ને, એ ભૌતિક જગતનો ત્યાગ કેવી રીતે ખબર? ભૌતિક જગતને એક ઉદાહરણ તરીકે આપણે લઈએ તો આપણને કોઈ વોશરૂમના અંદર, કોઈ ટોયલેટના અંદર શું કહેવાય, જવા દે, બરાબર, અને એના અંદર આપણને પૂરી દે, તો આપણે કેટલી વાર સુધી ત્યાં આગળ રોકાઈ શકીએ? બરાબર, જ્યાં સુધી કામકાજ ચાલે ત્યાં સુધી ને, બરાબર. એના પછી કોઈને એવું મન થાય કે ના, મારે અહીંયા જ રહેવું છે, અહીંયા જ રહેવું છે, અહીંયા જ રહેવું છે. કોઈને મન થાય, હા, મોબાઈલ લઈને જતા હોય તો 2-4 કલાક નીકળી જાય, એ વાત અલગ છે, પરંતુ એમાંય પછી પગ દુખવા લાગે, બરાબર ને. એ બધી ઇન્દ્રિયો પછી એ થઈ જાય એટલે પાછા આપણે બહાર આવવાનું મન થાય જ ને, બરાબર. અંદર ને અંદર તો કોઈ બેસતા જ નથી ને. તો જે આ ભૌતિક જગત છે એ પણ કેવું છે? એક એવા વોશરૂમ જેવું જ છે કે એનો ત્યાગ પણ એકદમ સરળતાથી, બરાબર ને. જેવું મતલબ જેવા ગયા એવા બંધ કરીને પાછા, બરાબર ને. તો એ ત્યાગ એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પછી છે શાંતિ, હે ને. એવું નથી કે બહારથી ખાલી શાંત દેખાય છે, પણ અંદર પણ એટલી જ શાંતિ હોય છે. પછી છિદ્ર નિવેશનમાં અરુચિ, બરાબર. તો શું છે છિદ્રાવેશણ એટલે શું? તો આપણે દેશી ભાષામાં કહીએ તો એ આપણે પંચાયત, બરાબર, રોટલા પંચાયત કરીએ છીએ. અત્યારે તો વોટ્સઅપ પંચાયત પણ ચાલુ થઈ ગયું છે, ફેસબુક પંચાયત ચાલુ થઈ ગયું છે, બરાબર ને. પછી શું કહેવાય, ચાય પે ચર્ચા, કોફી પે ચર્ચા, આ બધી ચર્ચાઓ છે, બધી પંચાયતો છે, એ શું છે? છિદ્રાવેશણ, કે એનું વિરોધી છે, બરાબર. એ બધું કરવું એ એના અંદર આવે છે. તો એ લોકો આનાથી કેવા હોય છે? અરુચિ હોય છે. કોણ? જેના અંદર આ દેવી ગુણો હોય છે. આમાંથી પોતાની રીતે, બરાબર, હેન્ડરેસ નથી કરવાનો કોઈએ, પરંતુ આ જે પણ ગુણો છે ને એના અંદર આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, હે ને. પંચાયત વાળો, એમાં કોને કોને નથી ગમતું તમારી નોટમાં લખજો, બરાબર. અને તમે દિવસમાં ખરેખર કેટલી વાર પંચાયત કરો છો, કોની કરો છો, અને કેવી રીતે કરો છો, હે ને. એ આપણે જોવું જોઈએ. આપણું પોતાનું એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ, એક ડાયરી બનાવવી જોઈએ કે ખરેખર આપણે કેવા છીએ, બરાબર. પછી જીભ માત્ર ઉપર દયા. અત્યારે તો દયા નામની કોઈ વસ્તુ આપણને છે નથી. હા, દયા છે, ક્યાં છે? તારક મહેતામાં દયા છે, બાકી આપણામાં તો કોઈ દયા નથી. હવે તો એમાંથી પણ જતી રહી છે, બરાબર ને. તો શું થાય કે આપણા ઘરના બાજુમાં કૂતરા આવતા હોય ને, અને અત્યારે તો કૂતરાઓના ઘણા બધા ગલુડિયાની સિઝન છે, તો બધા કેવા એને મારે, એને ભગાવે, પોતાના ત્યાં આવવા ના દે. ગાય આવી હોય ને, બરાબર, તો ગાયને પણ રોટલી આપવા માટે ભાઈ દિવસમાં એકવાર આવે છે. મતલબ જો મેં તો આ વસ્તુ જોયું છે કે પ્રભુજી છે ને, આખો દિવસ ગાય આવે ને તો એને આપે છે, પરંતુ માતાજી આમ કરીને જોવે છે, આમ. એટલે પ્રભુજી પેલા ડબ્બામાંથી રોટલી કરતા હોય ને તે પાછી મૂકી દે
ના ના કે આ અત્યારે બગડશે. પેલી માતાજી કે મારે આખો દિવસ બસ રોટલી જ બનાવી કરવાનું કે તમારી ગાયો માટે, હે તમારે બીજું કઈ કામ નથી, એવું હોય તો તમે જાતે બનાવીને આપો. એટલે પ્રભુજી બિચારા ચૂપચાપ કરીને મૂકી દે. બરાબર, જે ખરેખર એના અંદર જે દેવી ગુણ હતું એ પણ માતાજીના લીધે જતું રહે. એવું બધાના અંદર નથી હોતું, અને આવું મેં ક્યાંક જોયું એટલે મેં તમારી સાથે શેર કર્યું. તો શું છે, જીવ માત્ર ઉપર દયા જે આપણને નથી. અત્યારે ચલો આ તો ચલો ગાય કૂતરાની વાત છે, હે ને. તો બીજું મચ્છરના ઉપર આપણે ક્યાં, ત્યાં ગાડી તો આપણે અહિંસા કરીએ જ છીએ ને. કોઈ મચ્છર આમ કરે તો આપણે એને મારી નાખીએ છીએ. અને હવે તો એક દિવસ હમણાં 2-4 દિવસ પહેલા જ મેં એક વ્યક્તિને જોયા, નવું રેકેટ લાયા. અને શું કહેવાય, પહેલા તો એમના બેડ પર જયારે ઊંઘતા હતા ને ત્યારે આવતા હતા ને ત્યારે આમ મારતા હતા. પરંતુ એના બીજા દિવસે તો સાંજે 5 વાગ્યાના લાગી ગયા શોધીને ક્યાં મચ્છર છે, ક્યાં મચ્છર છે, ક્યાં મચ્છર છે. ઘરની અંદર, ઘરની બહાર, બધી જગ્યાએ રેકેટ લઈને ફરી વળ્યા, તત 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 કરતા. પછી મારે કેવું પડ્યું કે હવે તો રેવા દો, બિચારા એમને જીવવા તો દો, હે ને. એમની આટલી નાની લાઈફ છે એટલી તો જીવવા દો. તમારી પાસે જયારે આવશે ત્યારે તમે એને મારજો, હમણાં તો એને જીવી લેવા દો થોડું, હે ને. તો આવું છે કે આપણા અંદર જે જીવ માત્ર ઉપર જે દયા છે ને એ નથી. આપણને ખાલી આપણી પોતાની, આપણે એટલા સેલ્ફિશ બની ગયા છીએ કે આપણે બીજા કોઈનું નથી વિચારતા. બરાબર, શું કે ખબર કે મચ્છર કોના માટે, મચ્છરને તો મારવાનું જ હોય ને, તે આપણું લોહી પી જાય, હે ને. તો આવી વસ્તુઓ છે કે જે બતાવે છે કે આપણા અંદર પણ આસુરી ગુણો છે. છેલ્લે આવશે, હે ને. અત્યારે આપણા બધાના અંદર આસુરી ગુણો અને દેવી ગુણો બધી જ વસ્તુ છે. ક્યારેક પેલું હોય, ક્યારેક પેલું હોય, ક્યારેક પેલું હોય, ક્યારેક પેલું હોય, એ આવ્યા કરે છે. બરાબર, તો જીવ માત્ર ઉપર દયા, નિર્લોભી પણ, હે ને. કે જે રજોગુણનો એક ગુણ છે કયો, લોભીપણું, લોભ આવો, હે ને. હજી જોઈએ છે, હજી જોઈએ છે, આ કરી લઉં, પેલું કરી લઉં, હે ને. પરંતુ જે દેવી ગુણો જેની પાસે છે, જે ભક્તો છે એની પાસે કેવું છે, નિર્લોભીપણું. એને કોઈ જ પ્રકારનો લોભ હોતો નથી. સૌમ્યતા, બરાબર, ખૂબ સરળ છે, ખૂબ સુંદર છે. આપણને જો એ બોલે ને તો આપણને લાગે કે હા ખૂબ સારું છે. બરાબર, સૌમ્યતા છે એમની વાણીમાં, એમના વર્તનમાં, બધામાં. પછી છે લજ્જા, હે ને. લજ્જાની વસ્તુ અત્યારે તો કહીએ તો આપણે તો પાશ્ચાત્ય સંસ્કૃતિના થઈ ગયા. ભારતીય સંસ્કૃતિ તો આપણે ક્યારની છોડી મૂકી છે. બરાબર, પરંતુ ઘણા બધા અહીંયા આગળ અમારા વડીલો પણ બેઠા છે અને એમના લીધે ક્યાંક શું કહેવાય, થોડું ઘણું બચી રહ્યું છે. બાકી તો અત્યારે જોવા જઈએ તો યંગસ્ટર્સ, અમારી ઉંમરના જે બધા છે, એ લોકોને તો જોઈએ ને તો એવું લાગે એમને, એકચ્યુઅલમાં એમને જોઈને આપણને શરમ આવી જાય. ફેમિલી બેસીને તો હવે તો ગાર્ડનમાં પણ ના ફેમિલી સાથે, ને એટલું આપણને શરમ આવે કે એ રીતે કઈ કન્ડિશનમાં એ લોકો બેઠા હોય છે. ઇવન મૂવીઝ, ટીવીઝ, એ અંદર પણ આપણે બધાની સાથે નથી જોઈ શકતા, અને શરમ આવે બધાની સાથે જોતા. તો વિચાર કરો, આપણને જોવામાં શરમ આવે છે, પરંતુ એ લોકોને વસ્તુ કરવામાં કે પહેરવામાં એ બધામાં શરમ નથી આવતી. તો લજ્જા નામની વસ્તુ જે છે નાશ પામી ગઈ છે. બરાબર, તો જે દૈવી ગુણો છે, એટલે દૈવી ગુણો કેવું છે, એના અંદરથી નાશ પામી ગયો છે. આસુરી ગુણ છે એના અંદર. પછી છે નિશ્ચય એટલે શું કે મારે 18 અધ્યાયનો જે આ ભગવદ્ ગીતાનો કોર્સ છે, 18 દિવસનો કરવાનો છે. તો અત્યારે પહેલા દિવસે આપણે જોયું હતું ને, ઘણા બધા હતા, અને અત્યારે 50% જેટલી આપણી જે છે સંખ્યા થઈ ગઈ. બરાબર ને. તો ભગવાને જાતે જ કીધું છે, હે ને, કે બધા જ લોકો ભગવાન સુધી નથી પહોંચી શકતા. કેમ? કારણ કે એ લોકોમાં એવા ગુણો હોતા જ નથી. બરાબર, તો આ ગુણ જે લોકો 18 અધ્યાય સુધી ચોંટી રહે છે, હે ને, ત્યાં સુધી બની રહે છે, એ લોકોમાં અંદર આ નિશ્ચય એમનો છે, દ્રઢ વિશ્વાસ છે ભગવાનના અંદર. બરાબર, પછી કયા છે તો તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા. બરાબર, એમનું તેજ એટલું છે. પછી ક્ષમા, આપણે જોઈએ ને તો આપણા શ્રીલા પ્રભુપાદ, બરાબર, પ્રભુપાદનું તેજ એટલું બધું હતું ને, લોકો એમને જોઈને શું કહેવાય, ભક્તિનાથ માટે પ્રેરિત થતા હતા. બરાબર, એમનું તેજ એટલું, એમની બોલવાની છટા, એટલે કઈ પણ વસ્તુ તો એમનું તેજ. પછી છે ક્ષમા. બરાબર, તો એવું કહેવાય કે ક્ષમા આપવી એ બહુ સારી વસ્તુ છે. બરાબર, કારણ કે આપણી સાથે કોઈ ખરાબ કરે પરંતુ આપણે એને ક્ષમા નથી કરી શકતા. જેમ કે એક્ઝામ્પલ આપણે લીધું હતું ભક્તનું, અમરીશ મહારાજનું. બરાબર, અમરીશ મહારાજ એમના જે પેલા દુર્વાસા ઋષિ હતા, છેલ્લે એમને મારવા પણ આવ્યા હતા, હે ને. એ આસુર પણ પ્રકટ કર્યો હતો, પરંતુ છેલ્લે એમને ક્ષમા માટે, ભગવાન માટે એમને પ્રાર્થના કરી કે મારી ભક્તિ જેટલી હોય તેને અમને ક્ષમા કરી દો. બરાબર, તો એ વાળો ગુણ એમનામાં છે. પ્રહલાદ મહારાજ છે, પ્રહલાદ મહારાજે પણ જયારે નરસિંહ ભગવાન જયારે પ્રકટ થયા ત્યારે એમના પિતાજી માટે એમને એ જ વાક્ય બોલ્યા હતા કે ભલે આમની પ્રવૃત્તિ ગમે તેવી છે, પરંતુ એ છે તો મારા પિતાજી ને, કે તમે એને માફ કરી દો. બરાબર, તો એ છે ક્ષમા, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ધૈર્ય,
ધૈર્ય શું કે મારે પહેલા દિવસે જોઈન થયા સારું લાગે છે, બીજા દિવસે સારું લાગે છે, પરંતુ કન્ટિન્યુ 18 અધ્યાય સુધી કે હજી શું આવશે, હજી શું, બરાબર ને, કે ના હવે આપણે રોકાઈ રહ્યું છે, 18 અધ્યાયમાં શું હશે એવું, બરાબર ને, તો એ છે ધૈર્ય. ધૈર્ય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પછી છે પવિત્રતા. પવિત્રતા શારીરિક અને માનસિક પણ. શારીરિક પવિત્રતા આપણે સવારે, બરાબર ને, ઘણા બધા હવે તો બધા જ લોકો મંગલા કરે છે અને બધું કરે છે, તો સવારમાં 3:30 ને 4 વાગ્યાની એ લોકોની શારીરિક પવિત્રતા એ લોકોની થતી હોય છે. અને ઇવન કહેવાય છે આપણા શાસ્ત્રોમાં કે આપણા જે ગૃહસ્થ હોય છે ને, ગૃહસ્થ લોકોએ દિવસમાં 3 વાર સ્નાન કરવું જોઈએ, બરાબર. પરંતુ એનાથી વિરુદ્ધ જે આસુરી પ્રકૃતિના આપણે તો થઈ ગયા છીએ ને. અત્યારે તો શિયાળો ચાલે છે, શિયાળા ઉપર તો એટલી મીમ્સ ને રીલ્સ ને વિડીયોઝ ને એટલા બધા આવતા હોય ને કે આમ ખાલી પાણીને જોઈને લોકો નાહી લેતા હોય, હે ને, કે મારે તો આવી જ રીતે ના ભાઈ ત્યાં જઈશું તો મરી જઈશું. તો એ છે આપણી પવિત્રતા, બરાબર. પવિત્રતા એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો પવિત્રતા આપણી હશે તો અને તો જ આપણે ભક્તિના અંદર આગળ વધી શકીશું, નહીં તો આપણો કોઈ ચાન્સ જ નથી, બરાબર. મનની પવિત્રતા શેનાથી થશે? તો એ છે આવી જ રીતે ભગવાનના નામનું કથન કરવાથી, સાંભળવાથી, શ્રવણમ, બરાબર, એમના વિશે અધ્યયન કરવાથી, માળા કરવાથી, એમની સેવા કરવાથી, મંદિરમાં જવાથી, ઘરે ભગવાનની સેવા કરવાથી, ભોગ લગાવવાથી. આ બધી પવિત્રતા ક્યારે આવશે? જ્યારે આપણે આ બધું કરીશું ત્યારે મનની અને શારીરિક બંને પવિત્રતા આવશે. ઈર્ષાથી મુક્તિ. એ લોકો કોઈની ઈર્ષા કરતા નથી. પછી માનની ઈચ્છાથી મુક્તિ, કે હું તો આવો છું, બરાબર, કે મને તો આટલું બધું આવડી ગયું છે કે હું તો અત્યારે ટીચર છું, હું ક્લાસ લઉં છું, તો મને બધા માન આપવા જોઈએ, હે ને. એ છે કેવું છે? દંભ છે. એના અંદર જે દેવી ગુણો જે છે એના અંદર આવો ગુણ હોતો નથી. માનની ઈચ્છાથી, બરાબર. કોઈ ભલે ગમે તેટલી મોટી પોસ્ટ ઉપર હોય કે કઈ પણ હોય, પરંતુ એને એવી કોઈ માનની ઈચ્છા હોતી નથી, પરંતુ એનું જે સેવા કાર્ય છે, એનું જે કામ છે, એ કરીને ત્યાંથી નીકળી જતા હોય છે, બરાબર. પછી આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દેવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. તો અત્યારે આપણે આ જોયા કેવા છે? આ દૈવી ગુણો છે, બરાબર, દેવી પ્રકૃતિના ગુણો છે. હવે આવશે એ છે આસુરી ગુણો. આસુરી ગુણોના અંદર શું હોય છે? તો હે પાર્થ, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે. કયા કયા? તો એક છે દંભ, બરાબર, કે શું કહેવાય, આમ અભિમાન, બરાબર ને. દંભનું બીજો વર્ડ કોઈને ખબર છે? મને આમ શું કહેવાય, પેલું અંદર ડેફિનેશન ખબર છે, પણ એનો વર્ડ મને નથી ખબર. ખોટો દેખાડો દેખાવ, કરવો. માતાજી. દેખાડો હા દેખાડો કરવો. કરવો. હા, દેખાડો કરો, બરાબર. મારી પાસે મતલબ કશું હોય ના ને એનો દેખાડો કરો, બરાબર. પછી છે દર્પ. દર્પ અને અભિમાન એ બંને વસ્તુમાં થોડીક એવી માઇનર પેલી શું કહેવાય લીટી છે. દર્પ એટલે એવું કે મારી પાસે છે અને મને એનો અભિમાન છે, અને અભિમાનના અંદર એવું છે કે મારી પાસે કઈ છે નહીં, પરંતુ મને એનો અભિમાન છે. કહીએ ને આપણે કે ખાલી ચણો વાગે ઘણો. એની પાસે કશું હોય ના, પરંતુ શું કહેવાય, કેવા કે મારે તો આમ છે, મોટી મોટી વાતો કરે. એક વ્યક્તિ હતા કે શું કહેવાય, અહીંયા આગળ ક્યારેક મારી સાથે એમની વાત થઈ હતી, ત્યારે આમ કહેવા જાય ને તો કે મારી પાસે તો છે ને, તને નહીં ખબર કે હમણાં એમ કે ગયા મહિને જ અમે લોકો તો ઓડી લીધી. ઓહો, શું વાત છે. પછી કે હમણાં શું કહેવાય 2 મહિના પહેલા તો હું કે યુકે જઈને આયા, અને ત્યાં આગળ આવું હતું તેવું હતું એમ. પછી શું કહેવાય, મતલબ એવી ઘણી બધી એને વાતો કરી. હા, અને એના પછી એના ભાઈ આવ્યો, અને એના ભાઈ પછી બેન એવું કીધું આવું બધું છે. અરે એમ કે એના ઘરે એમ કે ખાવાના ઠેકાણા નથી, એમ કે ક્યાં તું એની વાતમાં આવી ગઈ. બરાબર. એટલે આપણે વાતવા તો ના, પરંતુ શું કહેવાય, કહેવાની વસ્તુ એવી કે એવા પણ લોકો છે કે કશું હોય ના, પરંતુ બીજાને એવું બતાવે કે ઓહો, અમે તો બહુ ઊંચી પોસ્ટ પર છે, અમારું તો બહુ સારું એવું નામ છે, બરાબર ને. તો એ છે અભિમાન. પછી ક્રોધ, બરાબર ને. તો ક્રોધ આપણને ખબર છે આપણા બધામાં છે, તો આપણે તો આસુરી ગુણો વાળા છે. તો મને તો એવું લાગે છે કે મારા અંદર જે છે દેવી ગુણો બહુ નહિવત પ્રમાણમાં શું હોતા જ મને તો નથી લાગતું કે મારામાં હશે. મારામાં તો આસુરી પ્રકૃતિના ગુણો વધારે હોય ને એવું મને લાગે છે. આપણે બધા આ બધી વસ્તુ કરવાની છે. નોટ કરીશું, આપણે બધા પ્રેક્ટિકલ કરીશું તો ખબર પડશે કે એકચ્યુઅલમાં આપણે આખા દિવસમાં કયા ગુણો વધારે હોય છે આપણા અંદર, બરાબર. પછી છે કઠોરતા, બરાબર. કઠોરતા કે કોઈ બી વ્યક્તિને કશું બોલી જવું, હે ને, કઈ પણ મતલબ ના બોલવા જેવી વસ્તુઓ બોલી જેવી, વડીલોને આપણે માન ના આપવું, એ શું છે? કઠોરતા છે. પછી અજ્ઞાન. આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો છે. અજ્ઞાન, એ લોકોને એવું કઈ જ્ઞાન હોતી નથી ભગવાનનું કે ભગવદ્ ગીતાનું. એને પરાણે લઈને આવવામાં આવે ને તો પણ એ લોકો એ વસ્તુ કરતા નથી, બરાબર. અહીંયા ગાડી આપણે જોઈએ એવી રીતે, હે ને, કે જો
એક આ સારા પ્રકૃતિ વાળા ગુણ છે કે આને જોઈને એને હેલ્પ કરે છે, જ્યારે આ આસુરી પ્રકૃતિ વાળા વ્યક્તિ છે શું કરે છે, ખરાબ કરીને પણ પોતે છડેચોક ઉભા થઈને કહે છે શું કે મેં તો બહુ સારું કર્યું, આમ મતલબ ખુશ થાય છે, બરાબર ને. આતંકવાદીઓને લોકો આપણે જોઈએ છીએ કેવા છે, એ લોકો આસુરી પ્રકૃતિ વાળા છે, બરાબર. તો આપણા દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો ને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો, બરાબર. તો આપણને ખબર છે કે આપણા અંદર બંને ગુણો છે. અત્યારે આપણે જે ગુણો જોયા, દૈવી ગુણો પણ જોયા અને રાક્ષસી ગુણો પણ જોયા. એના અંદર ઘણા બધા લોકો પાસે દૈવી ગુણો હશે, બરાબર, નિશ્ચય બધા અંદર છે, એટલા માટે જ અત્યારે આપણે આ ક્લાસ કરી રહ્યા છે. અહિંસા પણ છે, ઘણા બધા લોકો આપણે છે માંસાહાર નથી કરતા, દયા પણ આપણને આવે છે, પરંતુ એની સાથે સાથે આવા આસુરી ગુણો પણ છે, બરાબર. આ યુગના પ્રભાવે, કલયુગના પ્રભાવે આપણે કલયુગથી ગ્રસ્ત છીએ ને, એટલા માટે આ બધા આસુરી ગુણો પણ આપણા અંદર છે, પરંતુ આપણે શું કરવાનું છે, એને જેટલું બને ને એટલું આપણે ઓછું કરવાનું છે, આસુરી પ્રકૃતિ વાળા ગુણો. અને આપણે જ્યાં દૈવી ગુણો છે એને આપણે ડેવલપ કરવાના છે, બરાબર. છે તો ખરા આપણા અંદર, પરંતુ એને ડેવલપ કરવાના છે. તો આપણે કેવી રીતે કરી શકીએ? તો સૌથી પહેલું છે સંઘ, બરાબર. સંઘ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે એક સડેલું સફરજન છે એ આખી સડેલી સફરજનની ટોપલીને ખરાબ કરે, બરાબર. પછી કોઈ મોગરાનું ફૂલ હોય ને, બરાબર, તો મોગરાના ફૂલને કચરા પેટીમાં નાખવામાં આવે ને તો મોગરાના ફૂલની સ્મેલ ના આવે, એ કચરાની જ સ્મેલ આવે, બરાબર. તો એવી જ રીતે આપણે જે છે આપણો જે સંઘ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણા અંદર તો દૈવી ગુણો પણ છે અને રાક્ષસી ગુણો પણ છે. તો આપણે આપણી સંગત જે છે એ કુશળતાપૂર્વક આપણે ચૂઝ કરવી પડે, હા ને. તો અત્યારે આપણે સૌથી વધારે જો બાળપણથી લઈને આપણે વૃદ્ધ થઈએ ત્યાં સુધી આપણે વિચાર કરીએ તો આપણે કઈ કઈ જગ્યાએ વધારે સમય આપીએ છીએ, બરાબર. તો બાળક હોય તો એ સૌથી વધારે સમય ક્યાં આપે? સ્કૂલમાં આપે, બરાબર ને. તો ત્યાં આગળ સ્કૂલનું વાતાવરણ કેવું છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. અત્યારની તો કેવી સ્કૂલો છે? કોન્વેન્ટ સ્કૂલો છે, હા ને. સવારમાં હવે તો આઈ થિંક પ્રેયરો પણ ખબર નહીં થાય છે કે નથી થતી, આઈ ડોન્ટ નો, પરંતુ એ વખતે એટલું ઇમ્પોર્ટન્ટ એનું પણ હોતું નથી, બરાબર. કઈ પણ લોકો કે ત્યાં આગળ સૌથી વધારે દેખાડો કરવામાં આવે છે, કયા કયા પ્રકારના અજીબ પ્રકારના ત્યાં આગળ શું કહેવાય જે તહેવારો હોય છે ને એવું બધું ઉજવવામાં આવે છે, હે ને. કોઈ ક્યારેય ત્યાં આગળ આપણું શું કહેવાય રામનવમીનો ઉત્સવ નથી ઉજવવામાં આવતો, દિવાળીના ઉત્સવો નથી ઉજવવા, અને ઉજવાય પણ છે ને. ઇવન એ લોકો એન્યુઅલ ફંક્શન ને એવું બધું પણ કરે છે, ઉત્સવ ઉજવે છે. એના અંદર પણ શું કરે છે, કઈ પ્રકારના આપણા બાળકો ત્યાં આગળ જઈને ડાન્સ કરે છે, ગીતો ગાય છે, એ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એને બનાવીશું કે એક સફરજન બનાવશે, એક મોસંબી બનાવશે, એક બટાકું બનાવશે, એક ટામેટું બનાવશે. નર્સરીના અંદર આવું કરે ને બધા બાળકોને આવું આવું બનાવીને શીખવાડે, બરાબર. પરંતુ ત્યાં આગળ એની સાથે હા ને બધી જ વસ્તુ જે છે કેવી હોય છે? ભૌતિક હોય છે, અને ક્યારેય એ લોકોને સાચું જ્ઞાન આપવામાં આવતું નથી. ત્યાં આગળ પ્રસાદને મંત્ર બોલીને પછી કે પ્રસાદને આપણે શું કહેવાય ભગવાને આપણને આપેલી ગિફ્ટ છે એમ કરીને આપણે ભગવાનનો ઉપકાર પણ નથી કરતા, કે પ્રસાદને આપણે શું કહેવાય એટલા માનથી આપણે નથી ગ્રહણ કરતા. એવું સ્કૂલોમાં શીખવાડવામાં જ નથી આવતું, બરાબર. કે આપણો સાચો ઉદ્દેશ્ય શું છે આપણને શીખવાડવામાં નથી આવતું. એનાથી વિપરીત શું છે કે અહીંયા આગળ જયારે ભગવદ્ ગીતાના ક્લાસમાં કોઈક જોઈન થાય છે, ઇવન હું મારું પોતાનું એક્ઝામ્પલ આપું, બીજા બધાનું તો નથી ખબર. મેં ફર્સ્ટ ટાઈમ જયારે ક્લાસ જોઈન કર્યા, તમે અત્યારે જેવી રીતે બેઠા છો એવી રીતે હું પણ પહેલી વાર બેઠી હતી, અને એના પછીથી મેં ભોગ લગાવવાનું મતલબ થોડું થોડું કઈ ખબર પડવા લાગી હતી. એટલું બધું કઈ ખબર પડી નથી, એ તો વારંવાર રિપીટ કર્યા ને લેવલ 1 ના ક્લાસ, ત્યારે ખબર પડવા લાગી આ તો આવું છે. પરંતુ એના અંદરથી ખાલી એક વસ્તુ મેં ગ્રહણ કરી હતી પહેલી વારથી, શું કે પહેલી બેચ અટેન્ડ કરીને અત્યારે આપણે ચોથા અધ્યાયથી કરીએ છીએ, બરાબર. ભોગ લગાડવાનું અને રોજ એક માળા કરવાની, આટલી વસ્તુ મેં ત્યાંથી શીખી હતી. અને એ વસ્તુ કરવા લાગી ને પછી ઘરવાળાને આમ થોડુંક તો એવું થવા લાગ્યું કે ચાલો કઈ વાંધો નહીં, પરંતુ બીજી બેચ, ત્રીજી બેચ, ચોથી બેચ પછી તિલક લગાવવા લાગ્યા, હે ને. સવારે ઉઠીને મંગલા કરવા લાગ્યા, એટલે ઘરવાળા લોકોને આમ ટેન્શન આવ્યું ભાઈ કે ભાઈ આ બેન તો હવે સંન્યાસી બની જવાના છે, આપણા હાથમાં રહ્યા નથી એમ. તો મારી સાથે ના મતલબ કે કહેવાય ને એ પ્રકારના શું કહેવાય કંઈક ને કંઈક આપણને એ લોકો હેરાન કરે, બરાબર. તો સૌથી પહેલું જે છે ને, તો આપણે આપણા લાઈફનો જે ગોલ છે એ અચીવ કરવા માટે બાળક જયારે પ્રયાસ પણ કરે છે ને, તો સૌથી મોટા જે દુશ્મન હોય છે એમના વચ્ચે રૂકાવટ હોય છે ને, તો એ અત્યારના મા બાપ છે, બરાબર. હવે તો જો કે શીખી ગયા છે, હવે એ લોકોને મતલબ હવે તો મારા કરતા એ લોકોને વધારે જ્ઞાન આવી ગયું છે, ભગવાનની કૃપાથી સારું છે.
બરાબર. પરંતુ જ્યારે ઇનિશિયલ સ્ટેજમાં આપણે જ્યારે અહીંયા હોઈએ છીએ ત્યારે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ખરેખર આપણા બાળકને કઈ જગ્યાએ લઈ જવું, હે ને? ગુરુકુલમાં એને મૂકવો, ભક્તોનો સંગ કરાવો, દર રવિવારે એને મંદિરમાં લઈ જવું કે પછી મોલમાં લઈ જવું, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. એને પાર્કમાં રખડવા લઈ જવું કે પછી મંદિરની કોઈ યાત્રામાં લઈ જવું, એને ગોવા ફરવા લઈ જવું કે પછી મંદિરના ભક્તોની સાથે એને યાત્રામાં લઈ જવું, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સંઘ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઇવન ભક્તિમાં પણ આપણે જ્યારે હોઈએ છીએ ને ત્યારે પણ આપણને ઘણી બધી એવી ઈચ્છાઓ થતી હોય કે આપણે અહીંયા ફરી આવીએ, મૂવી જોવા જઈ આવીએ, સન્ડે હોય તો બહાર જમી આવીએ, અને આવું ઘણું બધું થતું હોય. પરંતુ એને આપણે એક બાજુ મૂકીને જ્યારે ભક્તોનો સંગ કરીએ, ભક્તોની સાથે યાત્રામાં આપણે જઈએ અને એમની સાથે જોડાય તો તમે જુઓ એકદમ બ્લીસ એટલે ટોટલ બ્લીસ. સવારે તમે 2 વાગ્યાના ઉઠ્યા હોય અને રાત્રે તમે 12 વાગે ઊંઘ્યા હોય ને તો પણ જેટલો દિવસ તમે આખો દિવસ કામ કર્યું હોય ને તમારી પાસે ટાઈમ પણ ના હોય, ઇવન મોબાઈલ જોવાનો પણ તમારી પાસે ટાઈમ ના હોય. યાત્રાના અંદર આવું થાય, અને સવાર ઊંઘવાના કોઈ ઠેકાણા ના હોય, કારણ કે શું કહેવાય, કીર્તન કરતા હોય ને બધું કરતા હોય ને રાત્રે 12-1 વાગી જાય ઊંઘતા ઊંઘતા, અને સવારે મંગલા કરવાનું. એટલે મંગલા કરવા માટે મિનિમમ તમારે, કારણ કે એક રૂમના અંદર 2-4-5 જણા હોય તો બધાને વારાફરતી નાહવાનું ને આ તે બધું હોય ને, એટલે બધાને વહેલા ઉઠવું પડે એ બધું પ્રક્રિયા કરવા માટે, મંગલામાં પહોંચવા માટે. તો બધા 3 વાગ્યાના 2 વાગ્યાના ઉઠીને બધું કરતા, પરંતુ આખા દિવસમાં એમના મોઢા ઉપર સહેજ પણ થાક જોવા ના લાગે અને સહેજ પણ ખબર ના પડે કે અમે આટલું બધું કરી રહ્યા છીએ. જ્યારે અત્યારે આપણે જ્યારે ઘરે હોઈએ છીએ ત્યારે ઘરના અંદર આપણે ખાલી 8 કલાક, બરાબર, 24 કલાકના અંદર આપણે ખાલી 12 કલાક કે 13 કલાક કામ કરતા હોઈશું ને, તો એના અંદર તો આપણને એવું લાગે, બાપરે, આજે તો મેં બહુ કામ કરી દીધું છે, હવે મારાથી કશું ના થાય, હે ને? આપણને એવું ફીલ થાય. પરંતુ યાત્રાના અંદર નથી થતું. કેમ યાત્રામાં નથી થતું? કારણ કે સંઘ આપણો એવો છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે સંઘ. અને ત્યાં આગળ ઇવન આપણી માળાઓ પણ વધી જતી હોય છે, ભક્તિ પણ વધી જતી હોય છે. અત્યારે આપણને થોડાક ફ્રી થઈએ, 5 મિનિટનો સમય મળે ને આપણને એવું થાય કે ચાલ ને મોબાઈલ જોઈ લઉં, ચાલ ને હું ઇન્સ્ટાગ્રામ જોઈ લઉં, ચાલ ને ફેસબુક જોઈ લઉં, ચાલ ને આને ફોન કરીને વાત કરી લઉં, ચાલ ને આવું કરી દઈએ, આ ગ્રુપનો ચેટ ઓપન કરીને જોઈ લે. ત્યાં આગળ તો મોબાઈલ ક્યાં છે ને ખબર જ ના હોય. આપણા મોબાઈલ તો બીજા કોઈકના બેગમાં જ રખડતા હોય, રિંગ વાગીને બંધ થઈ જતી હોય. રાત્રે પછી સાંજે જોઈએ કે ભાઈ ઘરે આયા છે કે નથી આયા, તો પછી ઘરવાળા પણ શું કરે, પહેલા દિવસ ફોન કરે, બીજા દિવસ ફોન કરે, ત્રીજા દિવસ પછી તો એ લોકો ફોન જ ના કરે. ખબર છે આ બેન ઉપાડવાના નથી, એમ કરીને ત્યાં આગળ એમને મૂકી દે. બરાબર. તો એ છે આપણી સાચો સંઘ, હે ને? કે જેના અંદર આપણા આત્માને સંતુષ્ટિ મળે છે. કેમ ત્યાં સંતુષ્ટિ મળે છે? કારણ કે આપણો સ્વભાવ જ ભગવાનની સેવા કરવાનો છે. બરાબર. તો એ વિચાર કરો, આપણને આખો દિવસ 24 કલાક આપણને સેવા મળતી હોય તો કેટલી મજા આવે કે ના આવે? બરાબર. ઇવન રાત્રે ઊંઘવા જઈએ ને તો પણ એવું થાય, સવારે ઉઠીશ, મંગલામાં જઈશ, શું કરીશું, આમ કરીશું, તેમ કરીશું, ભગવાનના વિચારો ચાલ્યા કરે. કેટલી સારી લાઈફ હોય. યાત્રાવાળી તો લાઈફ જ જોરદાર હોય. અત્યારે આપણી આવવાની છે ને, હમણાં વૃંદાવન પણ જવાના છે, અને માર્ચમાં આઈ થિંક આપણે દ્વારકા યાત્રાની પણ અનાઉન્સમેન્ટ થઈ ગયું છે ને. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બધાએ લાભ લેવો જોઈએ. આપણે ગયા તો હોય ને, વૃંદાવન કોણ ના ગયું હોય, દ્વારિકા કોણ ના ગયું? આપણે તો ગુજરાતના જ લોકો છે. દ્વારિકા તો આપણે છાસવારે જતા આવીએ ને. પરંતુ ભક્તોની સાથે જવાનો જે લાભો છે ને, એ ઓસમ છે. બરાબર. ઇમ્પોર્ટન્ટ છે. આપણને એવું લાગે કે અહીંયા જ મને તો ભગવત ધામ મળી ગયું છે એવું ફીલ થાય. કોઈ જ ચિંતા ના હોય, તમને કશું જ ના હોય, એકદમ બ્લીસ, પ્યોર બ્લીસ, અને બીજું કઈ જ ના હોય. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે સંઘ પસંદ કરવો. બરાબર. આજકાલના યંગસ્ટર્સ જે છે, યંગસ્ટર્સ શું કરે છે? ઘરે તો એ લોકોનું સારું વાતાવરણ હોય છે, પણ જેવું એ લોકો હોસ્ટેલમાં જાય છે, હોસ્ટેલમાં પણ બીજા ઘણા એવા લોકો હોય છે કે જે આવી રીતે શું કહેવાય, એમને ફરવાનો શોખ હોય ને, શું કહેવાય, વ્યસની હોય ને, જુગારી હોય ને, આ બધું હોય, તો એની સાથે રહીને યંગસ્ટર્સ પણ એમના જેવા થઈ જાય છે. બરાબર. તો ભલે ઘરનું વાતાવરણ એવું છે, પરંતુ એ જ્યાં વધારે સમય જ્યાં રહે છે, એટલે ઘણી વાર એવું થાય ને કે ઘરના અંદર 2 દીકરા હોય, એક દીકરો તો સારો હોય, પરંતુ બીજો દીકરો ખૂબ ભણ્યો હોય, બહુ કર્યું હોય, અને છેલ્લે મા બાપને નથી રાખતો અને વ્યસને ચડી જાય છે. તો બધા શું કે, ભાઈ આના મા બાપ તો આટલા સારા ભગવાનના માણસને આનો છોકરો કેમ આવો થઈ ગયો? બરાબર ને? એ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે એનો સંઘ એવો હતો. બરાબર. તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કેવી સંગત પસંદ કરીએ છીએ અને આપણે કોની સાથે રહીએ છીએ. ભક્તિમાં આગળ વધવા માટે ભક્તોનો સંઘ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો અત્યારે આપણે પણ શું કરીએ છીએ? રોજ 1 કલાક સંઘ કરીએ છીએ ને. સવારે ભાગવતમમાં સંઘ કરીએ છીએ, જપા સેશનમાં સંઘ કરીએ છીએ, મંગલા આરતીમાં સંઘ કરીએ છીએ. બરાબર. તો ભક્તોનો, વૈષ્ણવોનો સંઘ આપણને જેટલો પ્રાપ્ત થશે એટલો જ આપણી ભક્તિના અંદર વૃદ્ધિ થશે. તો શુદ્ધિકરણની પ્રક્રિયા છે. બરાબર. આપણે શુદ્ધિકરણ કરવાનું છે. આપણા જે
આસુરી પ્રકૃતિના જે ગુણો છે એને દૂર કરવા છે, માર્જનમ કરવું છે, એટલે કે શુદ્ધિકરણ કરવું છે. તો શું કરવું પડશે? એના માટેની પ્રોસેસ છે તો એ છે ભક્તિ. બરાબર? ભક્તિ ક્યાંથી વધે? તો એ ભક્તોના સંઘથી વધશે. સંઘ જેટલો વધારે હશે એટલી જ આપણી ભક્તિ જે છે એટલી સ્ટ્રોંગ થશે. શરણાગતિ ભગવાન માટે આપણને એટલી જ વધારે આવશે. તો જેમ કે જપ, શ્રવણના શું કહેવાય, શાસ્ત્રોનું શ્રવણ, પ્રસાદનું સન્માન, બરાબર, આ આપણે જેટલું વધારે કરીશું, એ ભક્તિમય સેવાઓ જેટલી કરીશું, એટલું જ આપણી શુદ્ધિકરણની પ્રક્રિયા છે, માર્જનમ છે, એ બધું થતું રહેશે. અને ધીરે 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 આપણે દૈવી ગુણોને પ્રાપ્ત કરીશું અને ભગવત ધામ આપણે અલ્ટિમેટલી ત્યાં પહોંચીશું. બરાબર? તો અહીંયા ઘડી કે છે કે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને આસુરી ગુણો એ બંધનકારક હોય છે. હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. ભગવાન અહીંયા ગાડી આપણને એક ચોખવટ કરે છે. શું ચોખવટ કરે છે? અત્યાર સુધી ઘણા બધા લોકો એવું કે ભાઈ અર્જુન, હે ને, ઇવન મને તો નથી ખબર, મેં બધી જગ્યાએ તો એટલી નથી ફરેલી, પરંતુ જે ભગવદ્ ગીતા આ જે મેં ક્લાસ કર્યા ત્યારથી મને ખબર પડી કે અર્જુનજીનું પણ આટલું ઇમ્પોર્ટન્ટ છે. આપણે તો શું જાણતા હતા કે અર્જુનજીને એવી કઈ પ્રોબ્લેમ થઈ, અર્જુનજીને આ બધા પ્રશ્નો હતા એટલે ભગવાને એને કીધું, પરંતુ અહીંયા અર્જુનજી તો એક નિમિત્ત માત્ર છે ને, આપણને કે છે અહીંયા ભગવાન એના માટેની ચોખવટ કરે છે. શું કે છે કે તું તો દિવ્ય ગુણો સાથે જન્મેલો જ છે, એટલે તારે આ બધું ડેવલપ કરવાની જરૂર નથી. એટલે એમને તો મોક્ષ પ્રાપ્ત થશે જ, એમાં કોઈ ડાઉટ નથી, પરંતુ એ આપણા માટે છે. તો આપણા અંદર જો દૈવી ગુણો હશે તો આપણે મોક્ષ તરફ જઈશું, અને જો આસુરી પ્રકૃતિના ગુણો હશે તો એ આપણા બંધનકારક, એટલે કે આપણે આ જ ભૌતિક જે જગત છે એના અંદર આપણે વારંવાર આવતા રહીશું. તો ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું? બોલો, ક્યારે શરૂ કરવાનું? ભક્તિ ક્યારથી ચાલુ કરવી પડે આપણે? જાગ્યા ત્યાંથી સવાર માતાજી. હરે કૃષ્ણ. નાની અરે ઉંમરથી નાની ઉંમરથી જ કરવાનું હોય. હમણાંથી જ માતાજી હરે હમણાં. કૃષ્ણ. હરે હમ. કૃષ્ણ. પ્રેગ્નેન્ટ પછી હોય ત્યારથી જ. આહિર ગોમી માતાજી, આપનો હરે હેન્ડ રેઝ છે. કૃષ્ણ. જ્યારથી માતાના પેટમાં હોય ત્યારથી જો એ બાળકને કે ત્યારથી એ ભગવદ્ ગીતા, હરે કૃષ્ણની માળા જપ કરે તો બાળક જન્મે તો મૃત્યુથી જન્મે, એટલા માટે નાનપણથી જ એને ભક્તિ જરૂરી છે. હરી બોલ. બરાબર, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ક્યારથી? બાળક ગર્ભમાં છે ને ત્યારથી ભક્તિની શરૂઆત કરવી જોઈએ. બરાબર? અને આ શરૂઆત કોણ કરાવશે? એના માતા પિતા કરાવશે. બરાબર? ધ્રુવ મહારાજ આપણે જોતું ને, ધ્રુવ મહારાજ ક્યારથી? પેટમાંથી. એને ત્યારે જ એમના માતાજીએ, એમના જે માતા હતા એમને શું કર્યું હતું? શ્રવણ. એને એટલા માટે ઇવન આપણા શાસ્ત્રોના અંદર, આપણા ધર્મના અંદર તો જે પ્રેગ્નન્ટ સ્ત્રીઓ હોય છે ને એ લોકો માટે ઇમ્પોર્ટન્ટ છે કે તારે બધા આજુબાજુના બધા જ લોકો કહેતા, ભલે ખબર હોય કે ના ખબર હોય, પણ એવું તો કે જ કે તારે શું કહેવાય, ભગવદ્ ગીતા વાંચવાની, કથામાં જવાનું, સાંભળવાનું, બરાબર ને, પછી કે તારે દાન કરવાનું, આ બધા વ્રતમાં આમ કરવાનું, મંદિર જવાનું રોજ, એ બધું આપણને કહેતા હોય છે. કેમ? એ આના માટે કહેતા હોય છે કે આપણે આપણા બાળકને, અલ્ટિમેટ ગોલ આપણો શું છે, હે ને, કે આપણે જો બાળકનો જન્મ કરાવીએ છીએ તો એ બાળકને આપણે એનો ગોલ અચીવ કરવામાં આપણે મદદ કરી રહ્યા છીએ. બરાબર? પરંતુ જો આપણે એને ભૌતિક ગુણો તરફ આપણે જયારે લઈ જઈશું તો શું થશે? આપણે એના ગોલને અચીવ કરવા માટે બાધારૂપ બની જઈશું, હે ને. તો એટલા માટે પ્રભુપાદ તો એવું કે છે કે જો કોઈ માતા પિતા હોય અને માતા પિતાને જો કોઈ પુત્ર કે પુત્રીની ઈચ્છા હોય ને, તો એને પુત્ર કે પુત્રીની ઈચ્છા કરવી એ શું કહેવાય, ખરાબ નથી, પરંતુ એને ભક્ત બનાવવા જોઈએ. જો એ ભક્ત ના બનાવી શકતા હોય તો પછી એને કોઈ જરૂર જ નથી કે સંતાન પ્રાપ્તિ માટે આગળ વધે. બરાબર? તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે આપણા બાળકોને ભક્તિ આપવી જોઈએ. ક્યારથી? જ્યારથી બાળક પેટમાં છે ત્યારથી. બરાબર? અને આપણા જેવા, આપણે તો ખબર નહીં કેવા એવા કર્મ કર્યા હશે, બહુ લેટ આપણને તો ભક્તિ મળી છે. બરાબર? તો પ્રહલાદ મહારાજે જન્મ પહેલા જ શરૂઆત કરી હતી. બરાબર? ધ્રુવ મહારાજે 5 વર્ષથી શરૂઆત કરી હતી. બરાબર? તો આપણે તો અત્યારે જ્યારથી ખબર પડી ત્યારથી આપણે જાગ્યા ત્યાંથી સવાર, દેવ્યાની માતાજીએ કીધું. બરાબર? માતાજીએ કીધું તો આપણે જાગ્યા છે ત્યાંથી સવાર, હવે ભક્તિમાં લાગી જવાનું. બરાબર? પછી જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા ન શું ન કરવું જોઈએ, તેઓમાં નથી પવિત્રતા, નથી આચરણ કે નથી સત્ય જોવા મળતું. બરાબર? કેમ આસુરી લોકો કેમ આવું કરે છે? કેમ? કારણ કે એ લોકોને કોઈ જ્ઞાન જ નથી હોતું, અજ્ઞાની હોય છે. બરાબર? એટલા માટે એ લોકો કશું જાણતા નથી કે મારે શું કરવું જોઈએ, હે ને. અજ્ઞાની વ્યક્તિઓને શું ખબર હોય કે મારે શું કરવું? અત્યારે ફોરેન કન્ટ્રીઝ તો છોડો, પણ અત્યારે આપણા ભારતમાં પણ જોઈએ છે ને, આપણે સવારથી ઉઠીને સાંજ સુધી,
હે ને? બધા જ લોકો કયા 4 કર્મ કરે છે? બોલો, કયા 4 કામ કરે છે બધા? બોલો બોલો, કયા 4 કર્મ કરે છે જે પશુઓ પણ કરે છે ને આપણે કરીએ છીએ? એમાં ને આપણામાં કોઈ ફર્ક નથી. કોણ કહેશે? આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. બરાબર? આ 4 વસ્તુઓ જે છે એ પ્રાણીઓમાં પણ છે ને આપણે પણ છે. આહાર આપણે પણ ખાઈએ છીએ અને લોકો પણ ખાય છે. સવારથી સાંજ સુધી એ લોકો પણ સ્ટ્રગલ કરે છે ખાવા માટે, ખાવા મળી જાય છે. પછી શું છે? બરાબર, આહાર, નિંદ્રા, સુઈ જાય છે આરામથી. આપણે પણ શું કરીએ છીએ? સુઈ જાય છે. સવારથી સાંજ સુધી ટિફિન લઈને જતા રહીએ છીએ, ગધેડાની જેમ કામ કરીએ છીએ અને સાંજે શેના માટે ઘરે આવે છે? સુવા માટે. ચલો હવે હાશ, ઊંઘવા મળ્યું. રવિવાર આવે એટલે હા, ઊંઘવા માટેનો દિવસ. બરાબર. પછી ભય અને મૈથુન. ભય એટલે કે ડર, આ ખોવાઈ જવાનો ડર. કેમ? એટલી મહેનત કેમ કરીએ છીએ? કેમ? કારણ કે આ બધી મારી નિંદ્રા છે એ જતી રહેશે, એ છીનવાઈ જશે. રૂપિયા ના હોય તો મને આટલું સુખ ના મળે, મારા બાળકો એ ના થાય, એ ભય છે એને. બરાબર. તો પશુઓને પણ હોય ને કે મારા બચ્ચાને કોઈક લઈ જશે, મારા ઈંડાને કોઈક લઈ જશે. એ ભય એને પણ હોય છે ખાવા માટેનો, કે મને આવતીકાલે ખાવા મળશે કે નહીં મળે, એ ભય હોય છે બધાને. બરાબર. પછી મૈથુન, એને એ જ છે ને કે સૃષ્ટિનું સર્જન જ કેવી રીતે, સૃષ્ટિ ચાલે છે કેવી રીતે? તો કે 2 શરીર મળે છે અને એમાંથી જે સંતાન પ્રાપ્તિ થાય છે એનાથી આ જે સૃષ્ટિ છે એ ચાલ્યા કરે છે. એટલે શું છે? અત્યારે મેઇન ગોલ જ એ હોય છે, ફોકસ જ. હજી તો મેરેજ થયા નથી હોતા ને હનીમૂન પેકેજ એ લોકોના બુક થઈ જાય છે. બરાબર. મેરેજની ડેટ તો હજી 6 મહિના પછીની એ લોકો ફિક્સ કરે છે, પણ 1 વર્ષ પહેલા તો એ લોકોના હનીમૂન પેકેજ ત્યાં ગાડી શું કહેવાય થઈ જાય છે, ફિક્સ થઈ ગયા છે, બુક થઈ ગયા હોય છે. બરાબર. તો એ શું છે? માત્ર ને માત્ર કામ ઈચ્છાઓ. બરાબર. તો એ છે આહાર, નિદ્રા, ભય અને મૈથુન, જે પ્રાણીઓમાં પણ જોવા મળે છે ને આપણામાં પણ જોવા મળે છે. તો આપણામાં અને પ્રાણીમાં શું ફર્ક છે એ આપણે શોધવાનું છે. તો ભગવાને આપણને બુદ્ધિ આપી છે અને એ બુદ્ધિને આપણે આધ્યાત્મિક બુદ્ધિ બનાવવાની છે. આપણે એનું શાસ્ત્રો જેનું શ્રવણ કરવાનું છે, અધ્યયન કરવાનું છે. એ આપણે જયારે કરીશું તો આપણે એ પશુઓથી દૂર થઈ જઈશું. એ પશુઓ કેમ એ લોકોની યોનિમાં છે? તો આપણને ભગવાને કહી દીધું. કેમ? કારણ કે એ લોકો એ પ્રકારના તમોગુણી કાર્યો કર્યા છે એટલે એ લોકો નીચલી યોનિમાં, એટલે કે પશુ યોનિમાં છે. તો એ પશુ જે કરે છે એ તો નીચલી યોનિના કામ કરે છે. તો આપણે તો સારા કર્મ કરીને મનુષ્ય જન્મ આપણને મળ્યો છે, તો આપણે પણ એના લોકો જેવી નીચલી યોનિના કર્મ કરવા છે કે પછી ઉપર જવા માટે આપણે પ્રયાસ કરવો છે? ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. તો જે લોકો આસુરી પ્રકૃતિના હોય છે એ લોકોને ખબર જ નથી હોતી કે મારે શું કરવું જોઈએ, શું નથી કરવું. બરાબર. એ લોકોમાં કોઈ પવિત્રતા નથી હોતી કે નથી, ઉચિત આચરણ કશું હોતું નથી. ક્યારે ઉઠવું, ક્યારે ખાવું, ક્યારે સૂવું, શું બોલવું, કોની સામે બોલવું, ક્યાંય જ કશું ખબર હોતી નથી. બરાબર. અને સત્ય તો એ લોકોના અંદર જોવા મળતું જ નથી. પછી તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. બરાબર. જેવી રીતે અત્યારે આપણે કીધું એવી રીતે મિથ્યા છે. બરાબર. કે કઈ ત્યાં જ બધું કરવાનું, મર્યા પછી કશું નથી. હું કોણ ને તું કોણ કોઈ ખબર નથી. બરાબર. એ લોકો એવું કહે છે અહીંયા છે ભાઈ, દિવસની જિંદગી જીવી લેવાની, જીને કહે 4 દિન, બાકી હે બેકાર દિન. બરાબર. એ લોકોનું એવું કેવું છે. તો માટે એ લોકો એ બધી જ વસ્તુ કરે છે જે ના કરવા જેવી જેટલી પણ વસ્તુ છે, જે પશુઓ કરે છે એ બધી જ વસ્તુ એ લોકો અહીંયા ગાડી કરતા હોય છે. અને કામ સિવાય લોકોનું બીજું કઈ કામ નથી હોતું. બરાબર. એક જાય, બીજા આવે, ત્રીજા આવે, ચોથા આવે, 5મા આવે, બસ એક ને એક આ જ વસ્તુ એ લોકોની ચાલ્યા કરતી હોય છે. આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. બરાબર. જે જગ્યાએથી ધર્મ નાશ પામે છે એ જગ્યા પછી શું કહેવાય, મતલબ એ તો જીવવા લાયક હોતું જ નથી ને. ત્યાં આગળ બધી જ વસ્તુનો વિનાશ થાય છે. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ને, ગ્લોબલ વોર્મિંગ જોઈ રહ્યા છે. પાણી આપણને નથી મળતું, ઋતુ એનું ચક્ર બરાબર ઋતુ ચક્ર પણ નથી ચાલી રહ્યું, ખાવાનું આપણને બરાબર નથી મળી રહ્યું, અનાજ ભલે તમે ઉગવો છો પરંતુ ધરતી છે એ પ્રોપર રીતે આપણને નથી આપી રહી. બરાબર. તો આ જે કઈ પણ વસ્તુ જે છે, બરાબર, કેમ? કારણ કે આપણે આવા બધા કાર્યોમાં પરોવાયેલા છીએ એટલા માટે આ જગતનો વિનાશ થવો નક્કી છે. બરાબર. જ્યાં ધર્મ નથી, અધર્મ જ્યાં છે ત્યાં આગળ વિનાશ નક્કી છે. અને ધર્મ સુધી લઈ જનાર વસ્તુ શું છે? તો એ આપણા શાસ્ત્રો છે. બરાબર. તો એ જ છે આપણો ધર્મ શું છે, આપણું કામ શું છે? એ છે ભગવાનની સેવા કરવી. પરંતુ અહીંયા ગાડી એ વસ્તુ અત્યારના જે જમાનો છે અત્યારે એ આપણને આ બધું વસ્તુ બતાવતા નથી. ઓકે. એટલા માટે વિનાશ તો આપણું નક્કી છે. પછી શું છે કે મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા મોહિત થઈને મનુષ્ય સ્થિર પુરુષની ઈર્ષા છે.
વાસ્તવિક ધર્મની નિંદા કરે. બરાબર કે આ બધા જે આગળ પણ આપણે જયારે જોયા માતાજી આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ. માતાજી વોઇસ બહુ કટ થાય. હવે એનું તો શું કરું મેં? હવે આવે છે? હા હવે આવે છે. ઓકે. તો ક્યાં સુધી બરાબર આગળ સુધી ક્યાં સુધી સંભળાયું છે માતાજી? સંભળાય છે માતાજી, એમ તો પણ બ્રેક થાય છે. અચ્છા, એટલે બહુ બ્રેક થાય છે. અત્યારે પણ એવું થાય છે? ના હવે કમ્પ્લીટ છે. ઓકે, થેન્ક યુ માતાજી. તો અહીંયા આગળ આપણે આગળ જોયા કે એ લોકોને આવા બરાબર મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ અને ક્રોધથી મોહિત થયેલા હોય છે એ લોકો. એટલા માટે શું કરે છે? પોતાના શરીરમાં અને બીજાના શરીરના અંદર પણ જે ભગવાન હોય છે એ લોકોની એ લોકો ઈર્ષ્યા કરે છે. બરાબર ને? આપણને ખબર છે કે આપણે અહીંયા જગતમાં કેમ આવ્યા છે? ઈર્ષા કરી છે આપણે. બરાબર? ભગવાનની ઈર્ષા કરી છે. એના લીધે આપણે આ જન્મ મૃત્યુના ચક્કરમાં ભૌતિક જગતના અંદર આપણે પાછા ને પાછા આવીએ છીએ. તો એ લોકો શું કરે છે? વાસ્તવિક ધર્મ શું છે આપણો? જીવેર, બોલો બોલો શું છે? મેં 4 વખત બોલી ગઈ આજે. આ જીવેર સ્વરૂપ દાસ. સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. બરાબર? આ છે આપણો વાસ્તવિક ધર્મ. પરંતુ એ લોકો શું કરે છે? આની નિંદા કરે છે કે એવું કશું ના હોય, ભગવાન જેવું કશું ના હોય. જે છે આ જ છે. આ શરીર તો એ સાયન્સ થી ચાલે છે. બરાબર? અંદર જીવ એવું કશું હોતું નથી. જોઈ આવો, જાઓ ઉપર બ્લેક હોલ થિયરી તમે વાંચી લો, જોઈ લો, અંતરિક્ષમાં જઈ આવો, પણ બધું એવું ભગવાન જેવું કશું હોતું નથી. એટલા માટે શું કરે છે? એની નિંદા કરે છે, કારણ કે અજ્ઞાની છે. બરાબર? પછી આપણને તો હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુર યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. તો ભલે ને આપણને મનુષ્ય શરીર મળ્યું છે અત્યારે, બરાબર? મનુષ્ય શરીર આમ જોવા જઈએ તો આપણને ઘણા બધા આપણે એવા સારા કર્મ કર્યા હશે એટલા માટે આપણને મળ્યું છે. ઇવન દેવતાઓને પણ દુર્લભ છે. મનુષ્ય શરીરમાં જ ભક્તિ પ્રાપ્ત થઈ શકે છે. બાકી કોઈ શરીરના અંદર આપણને ભક્તિ પ્રાપ્ત નથી થતી. પરંતુ જો એ આપણે આ વાળા જે મનુષ્ય શરીરનો જે જન્મ મળ્યો છે એને પણ આપણે વ્યર્થ કરીએ તો શું કરીશું? આપણે ક્રમશઃ નીચલી યોનિમાં જ આપણે જતા જઈશું. બરાબર? અધમ ગતિને પામે છે. તો નરકના 3 દ્વાર છે. બરાબર? કે નરકમાં જવું હોય આમ તો અત્યારે આપણે લખાવીને કોઈ પણ મનુષ્ય મરી ગયા હોય એના પાછળ આપણે સ્વર્ગસ્થ લખ્યા, ભલે ને એને નરકના કામ ના કેમ કર્યા હોય, બરાબર? ભલે ને આતંકવાદીના કામ કેમ ના કર્યા, તો પણ આપણે એની આગળ લખાવીશું સ્વર્ગસ્થ. બરાબર? તો ભગવાન અહીંયા ગાડી કે છે કે 3 નરકના મુખ્ય દ્વાર છે. તો કયા કયા વસ્તુઓ છે જે કરવાથી આપણે નરકમાં જઈ શકાય? બરાબર? બધા માટે ઈઝી છે. કોને કોને નરકમાં જવું છે? તો આ કામ કરવાનું. શું? કામ, ક્રોધ અને લોભ. બરાબર? કામ છે, હે ને? ક્રોધ છે અને લોભ છે. તો આ 3 કેવા છે? અહીં ગાડી ફોટામાં આપણને બતાવ્યું છે. બરાબર? લસ્ટ, ગ્રીડ અને એંગર. કામ, ક્રોધ અને લોભ. આ 3 વસ્તુ જો આપણા અંદર હશે અને જો આપણે આ વસ્તુને ડેવલપ કરીશું તો આપણે નક્કી ક્યાં જઈશું? ચાર્જિંગ પૂરું થઈ ગયું, બેટરી લો. આપણે નક્કી નરકને પ્રાપ્ત કરીશું. બરાબર? તો શું થાય છે? આનાથી આત્માનું પતન થાય છે. બરાબર? કેમ? કારણ કે આત્માને તો ખાલી ને ખાલી ભગવાનની સેવામાં ઇન્ટરેસ્ટ હોય છે, આ બધામાં નહીં. પછી હવે પાંડવોના અંદર, બરાબર? પાંડવોની સામે જે કૌરવો હતા એ કૌરવોના અંદર પણ આ 3 વસ્તુ હતી એટલે લોકો નરકના દ્વારને પામ્યા. બરાબર? તો કામ, ક્રોધ અને લોભ. તો કામ, તો દ્રૌપદી તરફ વાસના હતી. બરાબર? પાંડવો પ્રત્યે ગુસ્સો હતો. અને ત્રીજું, હસ્તિનાપુરના રાજ્ય તરફ લોભ હતો. બરાબર? તો કામ, ક્રોધ અને લોભ, આ 3 વસ્તુ કૌરવોના અંદર હતી અને એટલા માટે ત્યાં આગળ ભગવાને એમને શિક્ષા કરી. બરાબર? તો 4 મનુષ્યની ખામીઓ, હે ને? કઈ કઈ ખામીઓ? તો કે ભૂલ કરે છે, ભ્રમિત થાય છે, અન્યને છેતરવાની વૃત્તિ છે અને છેલ્લે અપૂર્ણ ઇન્દ્રિયો છે. બરાબર? તો આ 4 વસ્તુઓ છે જેના લીધે આપણે અહીંયા આગળ સંઘર્ષ કર્યા કરીએ છીએ. બરાબર? તો ભૂલ કરીએ છીએ, ભૂલ થાય, બધાથી થાય, પરંતુ આપણે એનાથી શીખવાનું છે. બરાબર? 1 વાર પડી ગયા, 2 વાર પડી ગયા, 3 વાર પડી ગયા, પરંતુ હવે તો ભગવદ્ ગીતાના સહારે ભગવાનના શરણે આવવું જોઈએ. બરાબર? ભ્રમિત થાય છે, અન્યને છેતરવાની વૃત્તિ અને છેલ્લે
અપૂર્ણ ઇન્દ્રિયો. તો અહીંયા આગળ આપણને જે આપણા આચાર્યો છે આપણને શું કહે છે કે આ બધી વસ્તુઓને આપણે ભગવાનમાં લગાડવાની, આપણી ઇન્દ્રિયો જે છે બરાબર એને આપણે ભગવાનમાં લગાડવાની છે. પછી સતયુગના અંદર તો હવે અહીંયા આગળ કહેવામાં આવ્યું છે કે અસુરો તો એવું નથી કે અત્યારથી છે બરાબર, આસુરી પ્રકૃતિ વાળા તો પહેલેથી છે, પરંતુ જો તો સતયુગના અંદર કેવું હતું બરાબર, ત્યાં આગળ વરાહ ભગવાન આવ્યા હતા ને બરાબર, અલગ ગ્રહ ઉપર હતા બરાબર, પણ અલગ બંને ગુણો વાળા વ્યક્તિઓ અલગ અલગ ગ્રહ ઉપર હતા સતયુગના અંદર. પછી ત્રેતાયુગના અંદર એક જ ગ્રહ ઉપર આયા બરાબર, એક જ કન્ટ્રી, અલગ અલગ કન્ટ્રી આપણે કોઈ કન્ટિનેન્ટ આપણે અલગ કહી શકીએ બરાબર ને. તો રાવણ બીજી જગ્યાએ શ્રીલંકામાં પેલી બાજુ હતા બરાબર, અને આ બાજુ રામજી હતા બરાબર. તો એક જ ગ્રહ ઉપર, પેલા અલગ ગ્રહ હતા, હવે ગ્રહ એક જ છે. એના પછી દ્વાપર યુગના અંદર, તો દ્વાપર યુગના અંદર શું થયું કે ભાઈ એક જ પરિવારના અંદર પાંડવો અને કૌરવો બરાબર, એક જ પરિવારના અંદર આસુરી અને દૈવીય ગુણ ધરાવતા વ્યક્તિઓ હતા. અને હવે કલયુગના અંદર તો એક જ વ્યક્તિના અંદર બરાબર, મારા અંદર આસુરી પ્રવૃત્તિના ગુણો પણ છે અને દૈવી પ્રવૃત્તિના પણ ગુણો છે બરાબર ને. તો અત્યારે આપણી બધા અહીંયા બેઠા છે તો એ શેના માટે, કારણ કે આપણા અંદર એ દૈવી પ્રવૃત્તિના ગુણો છે, એ પ્રકૃતિના ગુણો છે, એટલા માટે અત્યારે આપણે અહીંયા બેઠા છે. પરંતુ સાયમલ્ટેનિયસલી આપણા અંદર આસુરી પ્રકૃતિના ગુણો પણ છે બરાબર, જે અત્યારે આપણે જોયા હે ને, કામ ક્રોધ લોભ ને એ બધું છે આપણા અંદર હે ને. જીવો ઉપર આપણને એટલી બધી દયા નથી આવતી, આપણે ઘણી બધી જગ્યાએ આ બધી વસ્તુથી ચૂકી જતા હોઈએ છીએ. તો આપણે શું કરવાનું છે, ભગવદ્ ગીતા આપણને શું શીખવે છે કે આપણે આપણો જે વાસ્તવિક માસ્ક જે છે ને એને દૂર કરવાનો છે. કઈ રીતે કરવાનો છે, તો આપણે ભક્તિથી કરવાનો છે બરાબર. તો આ છે આપણા દૈવી ગુણો, અને તો અલગ અલગ યુગ છે એના અંદર દેવી ક્યાં હતા અને દાનવો ક્યાં હતા, અને પછી એ લોકોના સ્થળ. તો અહીંયા ગાડી કલયુગના અંદર ઇમ્પોર્ટન્ટ છે આપણે કે દરેક બરાબર દેવી અને આસુરી પ્રકૃતિ બંને આપણી અંદર જ છે. તો ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી ગયેલા હોય છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિને પામે છે બરાબર. ધીરે ધીરે માર્જનમ આપણે કરતું જવાનું છે. આચાર્યો આપણને સાધના કરવા માટે આપી છે, જે નિયમો આપ્યા છે એને ફોલો કરવાનું છે બ્લાઇન્ડલી બરાબર. કેમ? કારણ કે એ લોકો પણ એ રસ્તે ઉપર ભગવાન સુધી પહોંચ્યા છે બરાબર. તો અત્યારે આપણે તો કોને ભગવાન માનીએ છીએ? ગૂગલ બાબા હે ને, ગૂગલ બાબા ને આપણે તો અમુક લોકો નારિયેળ બી ફોડે ગૂગલ બાબા હે ને, કે બીજું કોઈ નહીં, તમને જે જોઈએ બધું ત્યાં મળી જાય હે ને. સાક્ષાત ચમત્કાર કરતા દેવતા એટલે ગૂગલ ભગવાન હે ને, ગૂગલ બાબા. તો હવે શાસ્ત્રોના અંદર તો આમની કોઈ માન્યતા છે નથી, શાસ્ત્રોમાં કોઈ ગૂગલ બાબા નામનું કોઈ શ્લોક નથી બરાબર ને. તો આપણે ઇમ્પોર્ટન્ટ છે કે આપણે શાસ્ત્રોને અનુસરવું જોઈએ. અસુરી પ્રકૃતિ પણ કેવી હોય ખબર, કે જે લોકો શાસ્ત્રોથી અલગ ચાલતા હોય. આપણે પેલા દિવસ જોયા હતા ને 4 વ્યક્તિઓ કે જે ભગવાનના શરણે નથી આવતા બરાબર ને, એના અંદર હતા ને આસુરી પ્રકૃતિ વાળા. એ લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નથી કરતા, એનાથી વિરુદ્ધ જાય છે બરાબર ને. તો ત્યાં આગળ એ લોકો ભગવાનના અંદર એમને શ્રદ્ધા નથી, તો એ લોકો તો પછી ગૂગલ બાબા જેવું થઈને રહે. પછી જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિને પામતો બરાબર. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જો આસુરી પ્રકૃતિ હોય હે ને, આપણે શાસ્ત્રોની અવહેલના કરીએ પણ એના અંદર કહીએ કે ભાઈ આ ખોટું છે. અત્યારે લોકો એવું જ કહે છે શાસ્ત્રોના અંદર શું હોય કે ભાઈ એવું કશું ના હોય, જે પ્રેક્ટિકલ હોય એ જ કરો બરાબર ને. તો એ બધું કરવા વાળા જે લોકો છે એ લોકોને ક્યાંય સુખ હોતું નથી. છેલ્લે પછી ફરી પછી છેલ્લે આવે, હે ભગવાન હવે તો કંઈક કરો, આટલું બધું દુઃખ પડી ગયું છે મને, તમે કોઈ એવી બાધા માંગી લેશે, માનતા માની લેશે, બધું કરશે. કેમ? કારણ કે પહેલા તો ના મારાથી તો આ બધું ના થાય, અમે તો બહુ સારા માણસો કહેવાય, અમે તો આમાં તો બધા અભણ માણસો જાય, અમે ભગવાન પાસે ના જાય. પછી કશું જ ના થાય ને પછી એ અભણ માણસોની લાઈનમાં પછી ઉભા રહે બરાબર ને. એવા લોકો છે અહીંયા આપણે જોઈએ છીએ. તો ભગવાન કહે છે કે તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમોની પરેથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ઉન્નતિ પામી શકે બરાબર. તો શાસ્ત્રનું આપણને જ્ઞાન કોણ આપી શકે? કે જેને ખરેખર શાસ્ત્રનું જ્ઞાન હોય આપી શકે. કોણ આપી શકે? તો પરંપરામાં આવતા આપણા આચાર્યો. પરંપરા વગરનું જ્ઞાન જે છે આપણને ઓડા રસ્તે ચડાવશે. ઘણા બધા લોકો કહે છે કે ભગવદ્ ગીતામાં ખાલી કર્મયોગ છે ભાઈ, કે ખાલી કર્મ કરવાનું છે, બીજું કઈ જ કરવાનું નથી.
એને સારી રીતે કોઈને હેરાન નહીં કરવાનું, કર્મ કરવાનું છે. પરંતુ મંદિર જવા કે ના ના એવું ક્યાં લખ્યું છે ભગવદ્ ગીતામાં? ભાઈ અમને તો નથી ખબર. ભગવાન હોય છે કે ના ના એવું કશું જ નથી. એને ભગવાન જેવી કોઈ વસ્તુ હોતી નથી. ભગવદ્ ગીતામાં કીધું છે કે તમારે કર્મ કરવાના છે, એટલે હું મારું કર્મ કરું છું. બરાબર. અમારો ધર્મ તો એ ખાલી મનુષ્યનો ધર્મ છે, હે ને, કે બિંગ હ્યુમન બિંગ છે આપણે, એટલે અમારે તો જે માણસાઈ છે માણસાઈ જ રાખવી પડે, બીજું કઈ છે નથી આ જીવનમાં. તો આ જ છે. કેમ? કારણ કે એને પરંપરામાંથી જ્ઞાન લીધું નથી, પોતાની જાતે લઈને આવીને વાંચી લીધું છે. બરાબર. અમારી પાસે ઘણા બધા એવા પેશન્ટ આવે, શું કરે? ગૂગલ બાબા પાસેથી તાવ આવ્યો હોય, પેટમાં દુખતું હોય ને એટલે પહેલા ગૂગલ પાસે જાય. બરાબર. ગૂગલ ડોક્ટર પાસે જાય. ગૂગલ ડોક્ટર પાસે જઈને બધું સર્ચ કરી આવે. પછી તો એ ખબર ના પડે ને એટલે પછી આવે અમારી પાસે, અને અમે કહીએ ને હે ત્યાં તો આમાં તો આવું હોય, આમાં તો આવું હોય, આમાં તો આવું હોય, એટલે પછી અમે લોકો એવો જવાબ આપે, કઈ નહીં, તમે એમની પાસેથી દવા લઈ લેજો, એમની પાસેથી પ્રિસ્ક્રિપ્શન કરાવી દેજો. બરાબર ને? તો આવા છે શું? શાસ્ત્રોની વિરુદ્ધ. બરાબર ને? કે જે પરંપરાના અંદર એના અંદર જે કઈ જ્ઞાન નથી એ જયારે ગ્રહણ કરે ત્યારે આડા રસ્તે એ લોકો ચડે છે. એટલે આપણે શાસ્ત્રોની સહારો લઈને, આપણે આચાર્યોનો સહારો લઈને આપણે શું કરવાનું? ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે છે. એવું હું નથી કેતી, એવું ભગવાન કે છે અહીંયા ગાડી. બરાબર. તો આપણા બધાની અંદર રાક્ષસ છે, જેમ કે કામ, વાસના, ક્રોધ, લોભ, મોહ બધું જ છે. કઈ રીતે દૂર કરી શકાય? તો રોજ આપણે શું કરીએ છીએ? માળા કરીએ છીએ. બરાબર. હરિર નામ હરિર નામ હરિર નામ એવ કેવલમ. બરાબર. બીજો કોઈ જ રસ્તો નથી. જીવનનો પાઠ શું છે? કે વાસના, ક્રોધ, લોભ, આત્મવિનાશની રીતો, તેથી આપણે તેમને ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવા પડશે. ઘણા બધા લોકો છે ને ભક્તિમાં આવ્યા પછી છે ને ગુસ્સો બહુ ઓછો થઈ જાય, હે ને? આપણને યાદ આવે ઘણા બધા મતલબ આસુરી પ્રવૃત્તિના જે ગુણો હોય ને આપણા અંદર, એ બધા ધીરે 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 ઓછા થવા લાગે. આપણે પોતે એને કહેવાય ને કે એનાલાઇઝ કરતા થઈ જાય કે ના આ મેં નથી સારું કર્યું. બરાબર ને? ક્યારેક આપણે આપણા મોટા વડીલ હોય ને આપણે બોલી દઈએ, અને પછી આપણને રિયલાઇઝ થાય કે ના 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 મારે બોલવા જેવું નતું, કારણ કે આ મારો ગુણ નથી. બરાબર ને? તો એવું છે. ક્રોધ આપણે કરીએ તો ક્રોધ ઓછો થઈ જાય છે. વ્યસન લોકોના છૂટી જતા હોય છે. ખરાબ આદતો હોય છે એ બધી છૂટી જતી હોય છે. શેનાથી? માત્ર ને માત્ર ભક્તિથી. પરંતુ જો કઈ હોસ્પિટલમાં જઈને એને ડોક્ટરે એવું કીધું હોય કે ભાઈ તમારે આવું નહીં કરવાનું, આવું થશે, આવું કરવું હશે તો આવું થશે, તો એનાથી નહીં છૂટે. બરાબર. પરંતુ એ ભક્તિનો સહારો જ્યારે લેશે, શાસ્ત્રનો સહારો લેશે, ત્યારે ઓટોમેટિક એને પણ નહીં ખબર હોય કે એના આ બધા ગુણો છે કઈ રીતે ધીરે ધીરે જતા હોય છે. બરાબર. તો એનાથી આપણે એને નિયંત્રિત કરી શકીએ છીએ. માટે આપણે શું કરવાનું છે? રોજ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાનો છે અને હેપી રહેવાનું છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રી ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે હરે રામ રામ હરે રામ રામ હરે રામ હરે હરે